प्रभात, जय प्रभुपाद, जय प्रभुपाद, श्री जय प्रभुपाद, जय गुरुदेव, जय गुरुदेव, जय गुरुदेव, जय जय गुरुदेव, जय प्रभुपाद, जय प्रभुपाद, जय प्रभुपाद, श्री जय प्रभुपाद, हरे कृष्णा, हरे कृष्णा, हरे कृष्णा, कृष्णा हरे हरे, हरे रामा, हरे रामा, राम राम, हरे हरे, हरे कृष्णा, कृष्णा कृष्णा हरे हरे, हरे रामा, राम राम, हरे हरे हरे, जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद हरे श्री अद्वैत गदाधर शिव भक्तवृंद। हरे कृष्णा। हरे कृष्णा। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। थैंक यू उर्मिला माताजी, खूब सरस कीर्तन માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતા લેવલ 1 અધ્યાય 8માની ચર્ચાઓમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. વેલકમ. શરૂઆત કરશું. ભગવાન હરે કૃષ્ણ. વેલકમ હરિસુંદર પ્રભુજી, હિરલ પાઠક માતાજી હરે કૃષ્ણ, લતા માતાજી, કિરણ પ્રભુ હરે કૃષ્ણ, दंडवत प्रणाम। પ્રણામ પ્રભુજી, हरे ઉર્મિલા हरे માતાજી, कृष्णा प्रभु जी। લતા માતાજી, નિલ્પા માતાજી, માનસી માતાજી, મયુર પ્રભુ એન્ડ નૈના નડિયાદરા માતાજી. યસ પ્રભુજી, हरे હરે कृष्णा કૃષ્ણ. प्रभु जी। કલ્પેશ પરમાર પ્રભુજી, સ્વાતિ માતાજી, જયંત પટેલ પ્રભુ, વિશાલ પ્રભુ હરે કૃષ્ણ. हरे कृष्णा प्रभु जी। યસ પ્રભુ. हरे कृष्णा प्रभु जी। यस प्रभु जी. मुकेश मकवाणा प्रभु जी, हीरल माता जी एंड विक्रमी कृष्ण प्रभु जी, विक्रम पंड्या प्रभु जी, मित्र बिंदा हरे सुमुखी कृष्ण माता जी, हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण प्रभु जी। ब्रजरानी विनीता माता जी, भानु माता जी, अल्पा माता जी एंड किरण बेन वसोया माता जी. ओके, જેના વિડિયો ઓફ છે બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. શરૂઆત કરશું આપણે. ખૂબ हरे कृष्ण ભાવપૂર્વક प्रभु जी। પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ. હરે કૃષ્ણ. વેલકમ. સુરક્ષા માતાજી, આરતી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ આપ બંનેની સેવાઓ માટે. हरे कृष्ण प्रभु जी। दंडवत हरे कृष्ण દંડવત प्रभु जी। પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ વ્રજ પ્રભુ. દંડવત પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ. भगवान श्री श्री राधा गोविंद की जय, श्रील प्रभुपाद की जय, गुरु महाराज की जय. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितंश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये.
वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण हरे प्रभु जी। कृष्ण प्रभुजी हरे दंडवत कृष्ण हरे प्रभुजी। कृष्णा। हरे डॉक्टर कृष्ण अर्चना दंडवत चौहान प्रणाम माता प्रभु। जी हरे कृष्ण कृष्ण प्रभुजी। कृपालय प्रभु दंडवत प्रणाम। जय श्री बा परमार माता जी हरे कृष्ण। हेतल जोशी माता जी हेमलता सोरठिया माता जी हरे कृष्ण परेश हरे शाह प्रभु कृष्ण प्रभु जी प्रभुजी बीना माता हरे दंडवत जी कृष्ण प्रभु जी दंडवत प्रणाम। अमरीश नाथ कृष्ण प्रभु हरे जी कृष्ण हरे प्रभुजी कृष्ण दंडवत प्रभु हरे जी प्रणाम। दंडवत कृष्ण प्रभु प्रणाम। जी भूमि दंडवत जोशी प्रणाम। माता जी स्वभक्ति श्रिया माता जी अर्चना चौहान माता जी हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण वेलकम સ્વાગત છે આજ ખૂબ મહત્વનો દિવસ છે આપણા ગોળિયા વૈષ્ણવ પરંપરા બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ સંપ્રદાય એના માટેનો આજ ખૂબ ખૂબ મહત્વનો દિવસ છે આજે ભગવાન શ્રી નિત્યાનંદ પ્રભુનો આવિર્ભાવ દિવસ એટલે પ્રાગટ્ય મહામહોત્સવ છે આજે તમે લોકો કદાચ નિત્યાનંદ પ્રભુને ખાસ ઓળખતા ના હોય જો બહુ લાંબા સમયથી તમે અમારી સાથે ના જોડાયા હોય તો આજે નિત્યાનંદ પ્રભુ વિશે થોડું 5-10 મિનિટ આપણે એમનું ગ્લોરિફિકેશન લઈશું જલ્પા માતાજી તમે તૈયાર કર્યું છે જલ્પા જોશી માતાજી તમને એક સેવા આપી હતી રેડી કર્યું છે ગ્લોરિફિકેશન તમે હરે કૃષ્ણ પ્રભુજી હા કર્યું છે. કર્યું છે ને ચાલો તમે જ લઈ લો પછી કંઈ ઘટશે તો હું એડ કરીશ બરાબર બાકી તમે લઈ લો ચાલો હરે કૃષ્ણ જેથી પ્રભુજી. હરે કૃષ્ણ હાજી બહુ સમજ તો પડતી નથી બહુ જ્ઞાન નથી પરંતુ તમારા જેવા ગુરુજી ને બધાની કૃપાથી હું થોડુંક નિત્યાનંદ બધાની પ્રભુની તમારા ઉપર કૃપા થશે કારણ કે હા સૌથી દયાળુ ઇન્કાર્નેશન છે ભગવાનના નિત્યાનંદ પ્રભુ હા જરૂર તમારા ઉપર કૃપા વરસાવશે જેવું આવડે એવું 5 મિનિટ તમે લઈ લો 8 ને 6 થઈ છે 8 ને 11 સુધી લઈ લો બરાબર હા પ્રભુજી જેટલું મેં તૈયાર કર્યું છે એટલું હું થોડુંક જણાવીશ હા બધાને. હાજી હાજી હા, નિત્યાનંદ ત્રિયોદશી મહોત્સવની જેમ દરેક યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ આવે છે અને તે એકલા આવતા નથી તે તેમના પાર્ષદોને પણ સાથે લઈને આવે છે યુગે યુગે પાર્ષદો તેમના બદલાતા રહે છે કળિયુગમાં શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ રૂપે આવ્યા અને તેમની સાથે બલરામ પ્રભુ નિત્યાનંદ સ્વરૂપે આવ્યા ચૈતન્ય મહાપ્રભુના અંતરંગ પાર્ષદ શ્રી નિત્યાનંદ પ્રભુ આજના દિવસે પ્રગટ થયા હતા એટલે તેમનો આજે આવિર્ભાવ દિવસ છે નિત્યાનંદ પ્રભુ 1974 બંગાળના એક ચક્ર ગામમાં પ્રગટ થયા હતા તેમની માતાનું નામ પદ્માવતી અને પિતાનું નામ અઢાઈ પંડિત હતું નિત્યાનંદ પ્રભુ એ અનંત શેષ છે એ જ લક્ષ્મણજી છે અને એ જ બલરામ સ્વરૂપ છે તેમની કૃપા વિના ચૈતન્ય મહાપ્રભુને મેળવી શકાતા નથી અને તેમની કૃપા વગર રાધા કૃષ્ણની પણ ભક્તિ આપણને મળી શકતી નથી નિત્યાનંદ પ્રભુ અધમથી અધમ વ્યક્તિનો સ્વીકાર કરી અને તેનો ઉદ્ધાર કરે છે હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી તમે મ્યુટ છો. હરે કૃષ્ણ થેન્ક યુ માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાન નિત્યાનંદ પ્રભુ નો આજે આવિર્ભાવ દિવસ છે જેવી રીતના માતાજીએ વાત કરી એમ કે ભગવાન કૃષ્ણચંદ્ર જ્યારે જ્યારે આ ધરાતલ ઉપર પ્રગટ થાય તો હંમેશા એમના પાર્ષદો સાથે ભગવાન પ્રગટ થાય છે આપણે ખ્યાલ છે ભગવાન રામચંદ્રજી જ્યારે આવ્યા તો એમની સાથે એમના ભગવાનના પ્રિય ભક્ત અને ભગવાન જો નિત્યાનંદ પ્રભુ લક્ષ્મણજી બલરામજી એ ત્રણેય એક તત્વ છે ભગવાન પણ છે અને ભક્ત પણ છે કારણ કે ભગવાનનો પોતાનો વિસ્તાર છે કારણ કે આપણે તમને લોકોને યાદ હશે આપણે ગોલોક ચાટ આપણે જયારે ભણ્યા તો ભગવાન શ્રી કૃષ્ણના જમણા હાથમાંથી પહેલો જે વિસ્તાર થાય એ કયો વિસ્તાર હતો સૌ પ્રથમ
હજી કોઈ વિષ્ણુ તત્વ પ્રગટ થયા જ નથી. બલરામજી સંકર્ષણ બલરામજી. બલરામજી બલરામજી. જો આપણે જનરલી કહેવાય ને કે બલરામજીને મોટા ભાગે અંડર એસ્ટિમેટ કરતા હોઈએ છીએ. ઇવન આપણે રામચંદ્રજીના મંદિરે જાય ને તો આપણે રામચંદ્રજીને પૂજા અર્ચના કરીએ અને બધું એના પ્રત્યે આપણો ભાવ છે રામચંદ્રજી પ્રત્યે, પણ સામે લક્ષ્મણજી પ્રત્યે હજી આપણને એટલો ભાવ નથી. કૃષ્ણ પ્રત્યે આપણને ભાવ છે પણ બલરામજી પ્રત્યે એટલો ભાવ નથી, કારણ કે આપણે એનો મહિમા નથી જાણતા એટલા માટે. બરાબર, આપણે ખબર નથી. બાકી આ જગતની અંદર જેટલા પણ ભગવાનના અવતારો તમે જે જોવો છો ને, બરાબર, એ કૃષ્ણ ખાલી એક જ એનો ઇન્કાર્નેશન અલગ કરીને મૂકે છે, બલરામજી. બાકી આ જગતની અંદર જેટલા પણ અવતારો થાય, જેટલા પણ વિષ્ણુ તત્વો, એની અંદર મહાવિષ્ણુ હોય, ગર્ભદક્ષાય વિષ્ણુ હોય, શિરોદક્ષાય વિષ્ણુ હોય, શિરોદક્ષાય વિષ્ણુની અંદરથી જે કઈ અલગ અલગ અવતારો પ્રગટ થયા, લીલા અવતારો, મન્વંતર અવતારો, યુગ અવતારો, સત્યાવેશ અવતારો, ઘણા બધા પ્રકારના અવતાર. 10 અવતાર તો તમને લોકોને યાદ પણ છે, નામ આવડે છે, આપણે બધા આગળ લીધું છે 10 અવતાર. તો જેટલા પણ વિષ્ણુ તત્વના અવતારો આ જગતની અંદર થયા અને આ ભૌતિક જગતનું નિર્માણ થયું, બરાબર, આ બધા જ ની પાછળ બલરામજીનો હાથ છે. બરાબર, એટલે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે આ જગતનું નિર્માણ કરું છું પણ એની અંદર હું ડાયરેક્ટ ઇન્વોલ્વ થતો નથી. ભગવાન આ ભૌતિક જગત સાથે ડાયરેક્ટ એનું ઇન્વોલ્વમેન્ટ છે નહીં. એ ખાલી એક બલરામજી એક વિસ્તાર કરીને પોતાનો મૂકી દે છે, બાકી બધું હેન્ડલ બલરામજીથી થાય છે. એટલા માટે બલરામજીને આદિ ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે આપણા બધાના, આપણા આદિ ગુરુ. કારણ કે જ્યાં સુધી ભગવાન બલરામજીની કૃપા ના થાય, ભગવાન નિત્યાનંદ પ્રભુની કૃપા ના થાય, ત્યાં સુધી આપણને ભગવાન ચૈતન્ય મહાપ્રભુનો આશ્રય પ્રાપ્ત ના થાય. અને ચૈતન્ય મહાપ્રભુનો આશ્રય પ્રાપ્ત ના થાય તો કૃષ્ણ કૃપા મળવી મુશ્કેલ છે, વેરી ડિફિકલ્ટ છે કલિયુગની અંદર. બરાબર, તો બ્રહ્માંડના મુખ્ય ગુરુ, આદિ ગુરુ, બરાબર, રામચંદ્રજી સાથે લક્ષ્મણજી તરીકે આવ્યા, કૃષ્ણ સાથે બલરામજી તરીકે આવ્યા, બરાબર, અને પછી ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સાથે એ જ પાછા નિત્યાનંદ પ્રભુ સાથે આવ્યા. તમને બધાને ખ્યાલ છે કે રામચંદ્રજી સાથે આવ્યા ત્યારે લક્ષ્મણજી નાના હતા. તો લક્ષ્મણજીએ ત્યારે જ કહ્યું હતું, પ્રભુજી આવું નાનો છું ને એટલે તમે મારું માનતા નથી, કારણ કે આ જે વનવાસમાં તમે જઈ રહ્યા છો, હું જો મોટો હોત તો તમને નહીં જવા દે, તો હું જાત. બરાબર, તો હવે હું જયારે પણ આવીશ ત્યારે હું તમારાથી મોટો બનીને આવીશ, હું મોટો ભાઈ બનીને આવીશ, તમે મારા નાના ભાઈ બનશો, જેથી હું તમને કહે પ્રમાણે તમે કરો. એવી રીતના બલરામજી મોટા ભાઈ તરીકે આવે, કૃષ્ણ નાના ભાઈ બનીને આવ્યા. સેમ વસ્તુ નિત્યાનંદ પ્રભુ ભગવાન ચૈતન્ય મહાપ્રભુથી 12 વર્ષ મોટા છે નિત્યાનંદ પ્રભુ, બરાબર, અને પછી ચૈતન્ય મહાપ્રભુ આવ્યા છે. તો હંમેશા વાદળી કલરના વસ્ત્રોમાં શોભતા ભગવાન નિત્યાનંદ પ્રભુ એકદમ કહેવાય કે આપણા બધા, ખાસ તો કળિયુગના આપણા જેવા જે અધમ જીવોનો ઉદ્ધાર કરવા માટે પ્રગટ થયા છે. પતિત પાવન નિત્યાનંદ પ્રભુ છે, બરાબર. એમના પિતાનું નામ માતાજીએ કીધું એમ હડાઈ પંડિત, અથવા એની અટક હડાઈ ઓઝા, બરાબર, હડાઈ પંડિત. ને માતાજીનું નામ પદ્માવતી, અને એ મિથિલા, નેપાળ, જ્યાં માતા જાનકીજીનો જન્મ થયો હતો ને, ત્યાંના હતા એમના માતાજી પદ્માવતીજી. ધર્મનિષ્ઠ બ્રાહ્મણ હતા, અને માઘ મહિનાની 13ના દિવસે આમનું પ્રાગટ્ય થયું હતું નિત્યાનંદ પ્રભુનું. અને એને નાનપણમાં એટલી બધી આશ્ચર્યજનક લીલાઓ કરી છે નિત્યાનંદ પ્રભુએ. નાના એવા ગામ એક ચક્રની અંદર રહેતા હતા, અને જનરલી નાના ગામમાં હજી કોઈને ખાસ રામાયણ વિશે પણ જ્ઞાન હતું નહીં ગામની અંદર. પણ નિત્યાનંદ પ્રભુ રામાયણ એના મિત્રો સાથે મળી અને એ લીલાઓનું નાટક વારંવાર ભજવતા હતા, અને એમાં એનો પ્રિય રોલ હતો લક્ષ્મણજીનો. અને એવી એવી લીલાઓ કરતા લક્ષ્મણજી એમની સાથે, નિત્યાનંદ પ્રભુ લક્ષ્મણજીના રોલમાં, કે ગામ લોકો આશ્ચર્યચકિત થઈ જતા. કારણ કે પોતે જ લક્ષ્મણ હતા ને, એટલે એને તો બધી એની લીલાઓનું તો ખ્યાલ જ હોય કે મેં શું શું લીલાઓ કરી છે રામચંદ્રજી સાથે. તો એ બધી લીલાઓ કરતા બધા ગ્રામજનો બધા આશ્ચર્યચકિત થતા, બરાબર. હજી તો નિત્યાનંદ પ્રભુએ કઈ રામાયણ કેવું વાંચ્યું નહોતું, એટલે લોકોને એમ આશ્ચર્ય હતું કે આને કેમ ખબર રામચંદ્રજી સાથે આવી લીલાઓ, બરાબર. પણ એ પોતે લક્ષ્મણજી હતા, બરાબર. આમ કરતા કરતા 12 વર્ષ એમને વિતાવ્યા એક ચક્ર ધામની અંદર. પછી એક સંન્યાસી આવ્યા ત્યાં, લક્ષ્મીપતિ તીર્થ નામના ગામની. હવે જો એ સમય કેવો સમય હતો, વિચાર કરો કે સંન્યાસી આવ્યા અને સંન્યાસીએ માંગ્યું એમના પિતાજી હડાઈ પંડિત પાસે, શું? તો કે ભાઈ તમારો દીકરો મને આપી દો. એકનો એક દીકરો હતો નિત્યાનંદ પ્રભુ, નિતાઈ એકના એક દીકરા છે. સંન્યાસી એમ કીધું તમારો દીકરો મને આપી દો મારી સેવામાં, બરાબર.
અને વૈદિક સમય હતો, ના પાડી શકાય નહીં સંન્યાસીને. બરાબર, એકનો એક દીકરો આપી દીધો હડાઈ પંડિતે. 13મા વર્ષે એમની સાથે નીકળી ગયા. બરાબર, અને નિત્યાનંદ પ્રભુ સાથેનો જે વિયોગ થયો એમના પિતાજીનો, તો થોડાક દિવસમાં જ એમનું શરીર તો ત્યાં જ છૂટી ગયું. 20 વર્ષ સુધી નિત્યાનંદ પ્રભુ એમના આધ્યાત્મિક ગુરુ લક્ષ્મીપતિ તીર્થ સાથે રહ્યા. અને ભારતભરના જેટલા પણ મહત્વના જે સ્થળો છે બધી જ જગ્યાએ વિઝિટ કરી. ઇવન દ્વારકા પણ આવ્યા હતા નિત્યાનંદ પ્રભુ. બરાબર, જેવી રીતના કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ, બરાબર, જ્યારે યુદ્ધ શરૂઆત થવાની હતી તો બલરામજી, તમને ખ્યાલ છે, યાત્રા માટે નીકળી ગયા હતા. બરાબર, સેમ વસ્તુ નિત્યાનંદ પ્રભુ પણ નીકળી ગયા હતા. બરાબર, અને એમને દીક્ષા લીધી લક્ષ્મીપતિ તીર્થ મહારાજ પાસે, તમને ખ્યાલ છે. અને એમના બીજા પણ એક શિષ્ય, આપણે યાદ છે તમને લોકોને, માધવેન્દ્રપુરી નું આપણે જીવન ચરિત્ર લઈએ છીએ. આની પહેલા આપણે લીધું 9મું અધ્યાયમાં, જયારે મહાત્માની વ્યાખ્યા આવે ત્યારે આપણે લઈએ છીએ. તમે લોકો આની પહેલાના લેવલ 1માં હોય તો માધવેન્દ્રપુરીના ગુરુભાઈ હતા. બરાબર, એટલે નિત્યાનંદ પ્રભુ ની કૃપા વગર આપણને ચૈતન્ય મહાપ્રભુ મળે નહીં. 20 વર્ષ બધું પરિભ્રમણ કરતા અવધૂત વેશમાં હતા નિત્યાનંદ પ્રભુ. અવધૂત, અવધૂત એટલે એવું કે એને ઘરની કઈ આસક્તિ ના હોય, ઘર પરિવારની આસક્તિ ના હોય, કપડા પહેરવા ઓઢવા વિશેની આસક્તિ ના હોય, ખાવા પીવા વિશેની આસક્તિ ના હોય, માત્ર ભગવાનના પવિત્ર નામનો જપ, યાત્રા, પરિભ્રમણ, તીર્થાસ્તન અને બધા જે કઈ ત્યાં લોકો હોય એનો ઉદ્ધાર કરવો, માત્ર આ જ એનો ગોલ હોય છે. પોતાના શરીરની ભાવનાથી એ ઉપર આવી ગયા છે. અવધૂત વેશની અંદર હોય છે. બરાબર, તો આવા જે નિત્યાનંદ પ્રભુ પછી 20 વર્ષ પછી ભગવાન ચૈતન્ય મહાપ્રભુના આદેશ થકી ફરીથી નવદીપમાં આવ્યા. અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ એમને કહ્યું કે ભાઈ તમે ગૃહસ્થ ધર્મ સ્વીકારો. બરાબર, ગૃહસ્થ ધર્મ સ્વીકાર્યો. 2 પત્ની હતી એમને. એક તો તમને લોકોને ખબર હશે, જાનવા દેવી, અને બીજું નામ છે વસુધાજી. તમને લોકોને ખ્યાલ હશે, તમે લોકો વૃંદાવન જાઓ, હમણાં આપણી વૃંદાવન યાત્રા છે. બરાબર ને, જે લોકો વૃંદાવન આવી રહ્યા છે, તો આપણે ગોવર્ધન મહારાજની પરિક્રમા કરી અને ફરીથી જયારે આપણે રાધાકુંડ પહોંચીશું ને, તો રાધાકુંડમાં જાનવા દેવીની ત્યાં સમાધિ છે. જાનવા દેવી બહુ કૃપાળુ છે. નિત્યાનંદ પ્રભુ ગયા પછી જાનવા દેવીએ ગૌડિયા વૈષ્ણવ પરંપરાની બાગડોળ પોતાના હાથમાં સંભાળી. બરાબર, અને બહુ બધા શિષ્યો એમને પોતે બનાવ્યા અને ખૂબ પ્રચાર પ્રસાર કર્યો કૃષ્ણ ભક્તિનો. બરાબર, અને પછી એમના પુત્ર વીરચંદ્ર, બરાબર, એમને પણ ખૂબ પ્રચાર પ્રસાર કર્યો. બરાબર, તો આવી રીતના ભગવાન જે નિત્યાનંદ પ્રભુ છે, ખાસ તો કલિયુગની અંદર આવ્યા અને આપણા બધા માટે, ખાસ તો પતિત જગાએ મધાએ જેવા લોકોનો પણ એમને ઉદ્ધાર કર્યો અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુના ગુસ્સાથી એમને બચાવ્યા. તમને લોકોને ખ્યાલ છે, આપણે જગાએ મધાઈની કથા વારંવાર લીધી છે. તો એવા નિત્યાનંદ પ્રભુનો આજે આવિર્ભાવ દિવસ છે. એ દિવસે આપણે બધા ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ. અને ઘણા બધા શાસ્ત્રોમાં એમના પ્રમાણો આપ્યા છે. જેમ ચૈતન્ય મહાપ્રભુના પ્રમાણોની આપણે ચર્ચા કરીએ છીએ 14મા અધ્યાયની અંદર, એવી રીતના ભગવાન નિત્યાનંદ પ્રભુ વિશે પણ બહુ બધા શાસ્ત્રોમાં પ્રમાણ છે કે બલરામજી છે, અને ઘણી બધી અને એવી લીલાઓ કરી છે, અને આચાર્યો દ્વારા એ પ્રમાણિત અને સિદ્ધ થયું છે. તો આવા બલરામજી, લક્ષ્મણજી, નિત્યાનંદ પ્રભુ ને આપણે ખૂબ હૃદયપૂર્વક આજે પ્રાર્થના કરીએ કે આપણને ભગવાન ચૈતન્ય મહાપ્રભુનો આશ્રય પ્રાપ્ત થાય, આપણને ભગવાન શ્રી કૃષ્ણનો આશ્રય પ્રાપ્ત થાય. કારણ કે ગુરુ વગર ગોવિંદ પ્રાપ્ત થાય નહીં. દેટ ઇઝ ઇમ્પોસિબલ, શક્ય નથી. તો આપણા બધાના આદિ ગુરુ એટલે ભગવાન શ્રી નિત્યાનંદ પ્રભુ, ભગવાન શ્રી બલરામજી, એમની કૃપાની આપણે ખાસ આજે આપણે યાચના કરવી જોઈએ. બપોર સુધીનું આજે ફાસ્ટિંગ છે. બપોરે 12 વાગ્યા સુધીનું. 12 વાગ્યા પછી તમે મહાપ્રસાદ લઈ શકો છો, ભગવાનને ભોગ લગાવેલો. ઓકે, તો આ નાનું નાનું ગ્લોરિફિકેશન કરવાની મેં અત્યારે કોશિશ કરી છે, અને કઈ એમાં ચૂક રહી ગઈ હોય તો મને ક્ષમા કરજો. તમે લોકો પણ તમારી રીતના થોડું રીડિંગ કરવાની કોશિશ કરજો. ઓકે, આજનો જે અધ્યાય શ્રીમદ હરે ભગવદ કૃષ્ણ ગીતા. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આજ બલરામ ભગવાન નો આવિર્ભાવ દિવસ છે, તો એક શ્લોક નાનકડો બોલવાની ઈચ્છા છે બલરામ ભગવાન નો. બોલો આજે. હા, બોલો બોલો બોલો. નમસ્તે તુહલ ગ્રામ, નમસ્તે મુશાલાયુધ, નમસ્તે રેવતી કાંત, નમસ્તે ભક્ત વત્સલ, નમસ્તે ભક્ત વત્સલ. હરે કૃષ્ણ પ્રભુજી. હરી હરી બોલ. થેન્ક યુ માતાજી, ખૂબ સરસ માતાજી, થેન્ક યુ. તો આજના અધ્યાય તરફ આપણે આગળ વધીએ. આજનો અધ્યાય જીવનની મોટામાં મોટી પરીક્ષા,
તમને એમ થાય કે ભાઈ પરીક્ષાઓ તો બધી આપી દીધી પ્રભુજી, હજી કઈ પરીક્ષા બાકી છે, હજી શું ભણવાનું બાકી રહી ગયું છે? જીવનની મોટામાં મોટી પરીક્ષા વિશેનો આજનો અધ્યાય છે. બરાબર. કઈ પરીક્ષા છે જીવનની મોટામાં મોટી? બોલો, કઈ ભગવત પરીક્ષા છે? પ્રાપ્તિ. મૃત્યુ સમયે ભગવાન યાદ આવે. પ્રાપ્તિ. મૃત્યુ. આર્ટ મૃત્યુ ઓફ છે. ડાઇંગ. હા, જીવનનું મોટામાં મોટી પરીક્ષા છે મૃત્યુ. બરાબર. કેવી રીતના મરવું જોઈએ, આપણને બધા ઘણા બધા શીખડાવે છે કેવી રીતના જીવન જીવવું જોઈએ, ઘર પરિવાર સાથે કેમ રહેવું જોઈએ, સાસુ વહુના સંબંધ કેવા હોવા જોઈએ. ઘણા બધા લોકો આ શીખડાવે છે, પણ આપણે કોઈ એ ચર્ચા કરતું નથી કે મરવાનું કેવી રીતના છે. બહુ મહત્વનું છે. આ અધ્યાયની અંદર ખૂબ મહત્વનો વિષય ઉપર ચર્ચા થઈ રહી છે. અને પ્રભુપાદ કહે છે કે સાચી પરીક્ષા મૃત્યુ સમય આવશે. આખી જિંદગી તમે જે કઈ ભક્તિ કરી છે, બંગાળીમાં એક કહેવત છે, મને અત્યારે જીભ ઉપર આવતી નથી. બંગાળીમાં સરસ કહેવત છે, અને ગુજરાતી એવું થાય કે આખી જિંદગી તમે જે કઈ ભક્તિ કરી હોય, સાધના, સેવા, સત્સંગ કર્યો હોય, એની પરીક્ષા તમારા મૃત્યુ સમયે તમને ખ્યાલ આવી જાય. આજુબાજુવાળાને ખબર પડી જાય કે તમે આખી જિંદગી શું કર્યું છે. બરાબર. મૃત્યુ સમયે તમારી આસક્તિ કેવી રહે છે એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે તમારી ભક્તિ, તમારી સાધના, તમારી માળાની ક્વોલિટી આખી જિંદગી કેવી રહી. બરાબર. તો મૃત્યુનું સાયન્સ, અક્ષર બ્રહ્મ યોગ, પરમાત્માની પ્રાપ્તિ નામના 8મા અધ્યાયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસનો સમય હતો, પણ આપણી પાસે 60 સેકન્ડ છે કે નહીં આપને ખબર નથી. છે આપને ખબર? બરાબર ને? કઈ ખબર નથી. ગમે ત્યારે ફટાકીઓ થઈ જાય, કઈ નેઠો છે? પેલા તો બરાબર હાર્ટ એટેક આવતો તોય બરાબર એ પેલો આવે ને પછી બીજો આવે ને પછી ત્રીજો આવે. એમાં આપણને ઓપ્શન મળતા ભાઈ A B C. બરાબર. પેલું આવી જાય તો આપણે થોડાક બરાબર એલર્ટ થઈ જાય, ખાવા પીવામાં બધી જગ્યાએ. બીજું આવે તો થોડીક આસક્તિ ઓછી કરીને ભગવાનના નામની માળા થોડીક ચાલુ થઈ જાય કે ભાઈ હવે ત્રીજો એક જ બાકી છે. પણ હવે એ ડિસ્કાઉન્ટ બંધ થઈ ગયું છે. બરાબર. હવે પેલો જ આવે છે અને કાર્યક્રમ પૂરો થઈ જાય છે ડાયરેક્ટ. હવે બરાબર. હવે શું છે, પેલો બીજો ત્રીજો વાળી સિસ્ટમ બંધ થઈ ગઈ છે ધીમે ધીમે, જેમ કળિયુગ આવતો જાય છે એમ. તો આપણી પાસે 7 સેકન્ડ પણ છે કે નહીં આપને ખબર નથી. પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા, પણ તમને ને મારી પાસે પણ 7 દિવસ છે આમ જોઈ તો. બરાબર. કયા 7 દિવસ છે? તો કે કા સોમવાર હોય, કા મંગળવાર હોય, કા બુધવાર હોય, કા ગુરુવાર હોય, કા શુક્રવાર, શનિવાર ને રવિવાર. મૂળ તો આ 7 દિવસની અંદર જ તમારે ને મારે જવાનું છે ને. 8મો તો કોઈ નવો વાર આવવાનો છે નહીં. તમારે ને મારે જેટલા બેઠા છે 7 દિવસની અંદર જવાના છે. આ છે બરાબર. તો આપણી પાસે આમ જોઈએ તો 7 દિવસ છે. બરાબર. પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા. ખૂબ જ્ઞાની હતા પરીક્ષિત મહારાજ. વેદો ઉપનિષદોનું જ્ઞાન હતું. પ્રજાવત્સલ રાજા હતા અને ધન ધાન્યથી પરિપૂર્ણ રામ રાજ્ય જેવું રાજ્ય હતું. છતાં પણ તમને બધાને ખ્યાલ છે કે 7 દિવસનો એની પાસે સમય હતો, તો એ ધારે તો પોતાના ધનનો ઉપયોગ કરીને ખૂબ દાન કરી શકતા હતા. એ ધારે તો બ્રાહ્મણોને બોલાવીને વેદોનું પઠન કરી શકતા હતા, વેદો વાંચી શકતા હતા. એ ધારે તો હિમાલયમાં જઈ અને પરીક્ષિત મહારાજ તપશ્ચર્યા કરી શકતા હતા. એમના પૂર્વજોએ કરી છે. યુધિષ્ઠિર મહારાજ, અર્જુનજી થી લઈને બધાએ કરી છે, તો એ પણ કરી શકતા હતા, સક્ષમ હતા. બરાબર. એ ધારે તો સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ આ બધું કરી શકતા હતા, પણ પરીક્ષિત મહારાજે ના કર્યું. પરીક્ષિત મહારાજ ગંગાજીના કિનારે ગયા અને એને શ્રીમદ ભાગવતમનું શ્રવણ કર્યું. ભગવાનની શુદ્ધ ભક્તિમાં લીન થયા. આના ઉપરથી આપણને ખબર પડે કે બધા જ યોગીઓમાં કયો યોગ છે સર્વશ્રેષ્ઠ છે. જો બીજો કોઈ યોગ શ્રેષ્ઠ હોત તો પરીક્ષિત મહારાજે કર્યો હોત, પણ એને એ કર્યો નથી. એને શુદ્ધ ભક્તિ યોગને અપનાવ્યો છે, જેમ આપણને 6થા અધ્યાયના અંતે ભગવાને કીધું હતું. બરાબર. તો આવી જે પરીક્ષા આવે ત્યારે આપણે શું કરવું જોઈએ એના વિશે આ અધ્યાયની અંદર ચર્ચા છે. હવે અધ્યાયને અલગ અલગ 6 વિભાગમાં વિભાજિત કરવામાં આવ્યો છે. આ અધ્યાયની અંદર ઘણી બધી ચર્ચાઓ છે. આ અધ્યાયને યોગ મિશ્ર ભક્તિ યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આની અંદર અલગ અલગ પ્રકારના જે યોગી છે, જ્ઞાન યોગી, બરાબર, ધ્યાન યોગી, અષ્ટાંગ યોગી, હઠ યોગી, જે લોકો ઓમકારનું ઉચ્ચારણ કરતા હોય, જે લોકો હઠ યોગી હોય, જે લોકો અલગ અલગ ચક્રમાંથી પ્રાણને ઉપર લઈ જવા માટેનો પ્રયત્ન કરતા હોય, એમ કરીને તમને બધાને ખ્યાલ છે બ્રહ્મરંધ્ર સુધી લઈ જાય, ત્યાંથી કહેવાય બ્રહ્મરંધ્ર ફાડીને ત્યાંથી પ્રાણ કાઢવા માટેના પ્રયત્ન કરતા હોય છે. તમે લોકો અત્યારે પ્રયાગમાં જાઓ તો તમને ત્યાં આ પ્રકારના ઘણા બધા મહાત્માઓ, યોગી તમને મળે કે જે લોકો સિદ્ધ હોય છે. બરાબર. જેને અલગ અલગ ચક્રો બધા સિદ્ધ કર્યા હોય છે. તો આ બધા જ અલગ અલગ પ્રકારના યોગી અને એનું મૃત્યુ કેવી રીતના થાય, મૃત્યુ પછી શું થાય, એની ચર્ચા આ અધ્યાયની અંદર છે. આપણે આ અધ્યાય વિસ્તારપૂર્વક આમ જોવા જોઈએ તો લેવલ 2 અને ભક્તિ શાસ્ત્રીમાં ભણતા હોઈએ છીએ. બરાબર. ઓકે. તો
આજે જે બેઝિક લેવલ 1 માટે જેટલી જરૂરિયાત છે એટલું આ અધ્યાયમાં આપણે ચર્ચા કરવાના છીએ. હવે અધ્યાયની શરૂઆત છે અર્જુનના પ્રશ્નથી થાય છે. શું કામ અર્જુન પ્રશ્ન પૂછે છે? તો તમને બધાને ખ્યાલ છે કે આપણે જે ગયો અધ્યાય 7મો પરમેશ્વરનું જ્ઞાન ભણ્યા, અને એમાં છેલ્લે 2 શ્લોક એવા આવ્યા કે એ અર્જુનને થોડા અઘરા લાગ્યા. મેં તમને ત્યારે યાદ દેવડાવ્યું હતું, તમને ખ્યાલ છે ને? એમાં આ બધા શબ્દ આવ્યા હતા: બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિદેવમ, અધિયજ્ઞમ, પ્રયાણ કાલે, અધિભૂતમ, આ બધા શબ્દ. તો હવે મૂળ મુદ્દો શું ચાલતો હતો? તો 6થા અધ્યાયના અંતે ભગવાન એમ કીધું કે અર્જુન, જે લોકો મદગતે અંતરાત્માના, જેના હૃદયમાં મારું ચિંતન થાય અને જે શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કરે ને, આ ઉચ્ચ કોટીનો યોગી છે. તો અર્જુન કે ભગવાન વાત સાચી, પણ તો તમારા વિશે થોડું જ્ઞાન અમને આપો તો અમે તમને પ્રેમ કરી શકીએ, તો જ તમારું ચિંતન થાય ને. આપણે ગઈકાલે વાત કરી હતી ને કે ચિંતન કોનું થાય? કે જેના વિશે તમે જાણતા હોય, જેને તમે ઓળખતા હોય, એનું તમે ચિંતન કરી શકો છો. એટલે ભગવાન કે વાંધો નહીં, તો ભાઈ હું તને મારી ઓળખાણ આપું, હું કોણ છું, મારી શક્તિઓની ઓળખાણ આપું. તો ભગવાને 7મા અધ્યાયની અંદર ભગવાને પોતાની શક્તિ, ભૂમિરાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ છે, પરાશક્તિ, અપરાશક્તિ, પ્રકૃતિના 3 ગુણોથી ભગવાન પરે છે. માયાદેવી છે, ભગવાનની અંડરમાં કામ કરે છે, એની દાસી છે. આપણે ગઈકાલે વાત કરી. તો ભગવાન કોઈ પણ પ્રકારના કર્મ બંધોથી એને બરાબર ભગવાન પરે છે. એને કોઈ શ્રાપ નથી, વરદાન નથી, એની સાથે કઈ લેવા દેવા નથી. અને 7મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાને જાહેર કરી દીધું કે મત પરતરમ ન અન્યત, મારાથી ઉપર અર્જુન કોઈ તત્વ છે જ નહીં, નથિંગ. કૃષ્ણની ઉપરનું બીજું કોઈ તત્વ નથી. કૃષ્ણના પેરેલ સમો વળ્યા પણ કોઈ નથી, કૃષ્ણની ઉપર પણ નથી. બરાબર. જે કઈ પણ તત્વો આવ્યા છે એ કૃષ્ણ પછી આવ્યા છે, એની નીચે આવ્યા છે, જે કઈ પણ તત્વો આવ્યા છે. અને એના માટે ગઈકાલે મેં તમને બ્રહ્માજી દ્વારા બોલાયેલો એક શ્લોક પણ મેં તમને આપ્યો હતો. બરાબર. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 7માનો 32મો શ્લોક, ભાગવત મહાપુરાણ, જેમાં બ્રહ્માજી પોતાનું અને શિવજીનું સ્થાન શું છે એ ત્યાં લખે છે, આપણને કહે છે, એના પુત્ર નારદજી સાથે વાત કરે છે. તો આ ચર્ચાઓ ચાલતી હતી, ભગવાનની શક્તિ, ભગવાન કોણ છે, ભગવાનનું ઐશ્વર્ય. અને એમાં થયું એવું કે છેલ્લે આ 2 શ્લોક આવ્યા ને, તો અર્જુને કીધું ભગવાન 1 મિનિટ ઉભા રહ્યો ને, આ 2 શ્લોક નથી સમજાતા. એકચ્યુઅલી અર્જુનને નથી સમજાતા એવું નહીં, આ શ્લોક આપણને નથી સમજાતા. બરાબર. તમે કલ્પના કરો કે આપણે યુદ્ધ ભૂમિ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ રથ ઉપર ઉભા છે, અર્જુન બેઠા છે, અને આપણે બધા અહીંયા પાછળ બેઠા છીએ. બરાબર. અને આપણા મોભી, આપણને આપણા રિપ્રેઝેન્ટેટિવ કોણ છે અત્યારે? અર્જુન છે. અર્જુન તમારા ને મારા બધાના પ્રશ્ન લઈને આગળ ઉભા છે. બરાબર. એટલે સરસ આ પ્રવાહ ચાલતો હતો જ્ઞાનનો. અર્જુન પ્રશ્ન પૂછતા હતા, ભગવાન જવાબ દેતા હતા. આ બધું ચાલતું હતું 7મા અધ્યાય સુધી. બરાબર. પણ 7મા અધ્યાયના અંતે 2 શ્લોક એવા આવ્યા ને, તો આપણે બધા પાછળ બેઠા હતા. આપણે બધા આંગળી ઊંચી કરી. જયંત પ્રભુ કે ભાઈ અર્જુનજી, આ 2 શ્લોકનું થોડુંક ભગવાનને પૂછી લ્યો ને, આમાં સમજાતું તો નથી. અર્જુનને પોતાને ખબર હતી, પણ આપણે બધા પાછળ બેઠા હતા તો આપણે થોડું કન્ફ્યુઝ થઈ ગયા. તો આપણે અર્જુનને કીધું કે ભાઈ આ 2 શ્લોક વિશે વચ્ચે પૂછી લ્યો. તો અર્જુને ભગવાનને રોક્યા. ભગવાન 1 મિનિટ ઉભા રહ્યો. પરમેશ્વર વાળું જ્ઞાન છે ને, થોડુંક તમે બ્રેક લગાવો અને આ 2 શ્લોક વિશે પેલા થોડું ડિટેલમાં અમને સમજાવી દો. આ પાછળ બધા બેઠા છે અને સમજાતું નથી. એટલે અર્જુને આપણા વતી પ્રશ્ન પૂછ્યા પેલા 2 શ્લોકની અંદર. એ પ્રશ્ન શું છે? તો કે આ 2 શ્લોકની અંદર જે શબ્દ આવ્યા એ જ આ પ્રશ્ન. શું? અર્જુન ઉવાચ કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ, કે ભગવાન બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, કિમ કર્મ, ભગવાન કર્મ એટલે શું, ભગવાન પુરુષોત્તમ કોણ છે, બરાબર, અધિભૂત કોણ છે, ભગવાન અધિદેવ એટલે શું. બરાબર. આ પેલા શ્લોકની અંદર અર્જુન 5 પ્રશ્ન પૂછી લે છે, અને બીજા શ્લોકની અંદર અર્જુન બીજા 3 પ્રશ્ન પૂછે છે. ભગવાન અધિયજ્ઞ કોણ છે, કથમ કો અત્ર, ક્યાં રહે છે આ દેહની અંદર અધિયજ્ઞ, અને પ્રયાણ કાલે એને કેવી રીતના જાણી શકાય. તો આવી રીતના અર્જુન 8 પ્રશ્ન પૂછે છે. હવે 8 માંથી 7ના જવાબ તો ભગવાન તરત જ આગળના 2 શ્લોકની અંદર જ આપી દેશે. પણ એક જે પ્રશ્ન અર્જુનને છેલ્લો પૂછ્યો ને કે પ્રયાણ કાલે તમને કેમ યાદ કરી શકાય, એના માટે ભગવાન આખો અધ્યાય લેશે. બહુ જ મહત્વનું હશે તો જ ભગવાન આખો અધ્યાય લેતા હશે ને. મૃત્યુનું સાયન્સ, બરાબર, ડેથનું વિજ્ઞાન, ડેથનું સાયન્સ શું છે, આર્ટ ઓફ ડાઈંગ, જેમાં હમણાં આપણને પરેશ શાહ પ્રભુજીએ કીધું આર્ટ ઓફ ડાઈંગ, આર્ટ ઓફ લિવિંગ તો આપણે ઘણા બધા શીખડાવે છે અને આપણે શીખીએ છીએ, સારી વસ્તુ છે. પણ જ્યાં સુધી આર્ટ ઓફ ડાઈંગ નહીં શીખીએ ત્યાં સુધી નકામું છે ને. કારણ કે સાચી પરીક્ષા તો એ છે
જીવન ગમે એટલું આપણે સારું જીવી લઈએ, પણ વોટ અબાઉટ ડેથ? અને એ એક શાશ્વત સત્ય છે. અહીંયા કોઈ એવું તો છે નહીં ને કે ભાઈ અમરપટ્ટો લઈને આવ્યા હોય, છે કોઈ? તો એના માટે આ ખાસ અધ્યાય બહુ કામનો નથી. જે અમર હોય તો, અમર ના હોય તો આ અધ્યાય કામનો છે. આપણા બધાને કામનો છે ને? છે ને કોઈ? ભાઈ આંગળી ઊંચી કરજો, કોઈ અમર હોય તો કેજો. બરાબર, તો એને આવતીકાલે જોઈન કરવાનું છે. ઓકે, તો આવી રીતના 8 પ્રશ્ન પૂછ્યા અર્જુને, અને ભગવાને 8 પ્રશ્નના જવાબ આ અધ્યાયની અંદર આપશે. હવે આપણને પ્રશ્ન એવું લાગે કે બધા પ્રશ્ન પૂછ્યા છે અટપટા છે ને આડા અવડા હોય એવું લાગે. એકચ્યુઅલી આ બધા પ્રશ્ન એકબીજા સાથે જોડાયેલા છે. આ એક જ સ્લાઇડ ની અંદર આખો અધ્યાય છે આમ જોવા જઈએ તો. બરાબર, તો પેલો પ્રશ્ન હતો અર્જુનનો કે ભગવાન બ્રહ્મ એટલે શું? તો ભગવાન અર્જુને કહેશે કે અર્જુન, બ્રહ્મ એટલે જીવ. આ જે જીવ છે, આની અંદર રહેલો જે આત્મા છે, બરાબર, એને બ્રહ્મ કહેવામાં આવે છે. બરાબર, વેદોની અંદર બ્રહ્મ એટલે આત્મા. બ્રહ્મના ઘણા બધા અર્થ છે, ખાલી આત્મા નહીં. પણ આ અધ્યાયના સંદર્ભે બ્રહ્મ એટલે આત્મા. બરાબર, બ્રહ્મ એટલે દિવ્ય થાય. બ્રહ્મ એટલે ભગવાનનું ધામ પણ બ્રહ્મ છે, ભગવાનનું નામ પણ બ્રહ્મ છે, ભગવાનનું રૂપ ગુણ લીલાઓ આ બધું બ્રહ્મ છે. ભગવાનની સાથે રહેલા એના ભક્તો પણ બ્રહ્મ છે. કારણ કે જે કોઈ વસ્તુ ગુણાતીત અવસ્થામાં હોય એ બ્રહ્મ કહેવાય. પ્રકૃતિના 3 ગુણોથી ઉપર હોય ને એને બ્રહ્મ કહેવામાં, દિવ્ય અવસ્થા. ઓકે, તો અહીંયા અર્જુનનો પહેલો પ્રશ્ન, ભગવાન બ્રહ્મ એટલે શું? તો ભગવાન કે જીવ. બરાબર, તો અર્જુને બીજો પ્રશ્ન પૂછ્યો કે ભગવાન તો અધ્યાત્મ એટલે શું? તો ભગવાન કે જીવનો જે સ્વભાવ હોય ને એને અધ્યાત્મ કહેવાય. જીવનો સ્વભાવ. કોનો સ્વભાવ? જીવ એટલે આત્માની વાત થાય છે. આત્માનો સ્વભાવ અધ્યાત્મ છે, શરીરનો સ્વભાવ નથી. એટલા માટે તમને ને મને, તમે લોકો તો કહેવાય સુકૃતિ અને પુણ્યશાળી જીવો છો કે તમને અહીંયા આવીને આ બેસવું અને આ સાંભળવું ગમે છે. લોકોને શું કામ નથી ગમતું? ભગવદ ગીતા વાંચવી નથી ગમતી, બરાબર, આપણને કીર્તન કરવું નથી ગમતું, બરાબર, ભગવાનનું નામ લેવું, મંદિરે જવું નથી ગમતું. શું કામ નથી ગમતું? તો કે એ સ્વભાવ રહ્યોની આત્માનો છે, શરીરનો નથી. શરીરનો સ્વભાવ છે મજા કરવો, ભોગ ભોગવવા, એ શરીરનો સ્વભાવ છે. બરાબર, અને 99.99999% લોકો શરીરની ચેતનામાં જ રહેલા છે. હું અને મારું, કે હું આ શરીર છું. બરાબર, અને આ શરીર સાથે જોડાયેલું એ બધું મારું છે. એટલા માટે ક્યારે પોતાના આત્મા વિશે વિચાર કરતા ના હોવાના કારણે એને અધ્યાત્મમાં ઇન્ટરેસ્ટ પડતો નથી, મજા નથી આવતી. પણ જયારે કોઈ થોડુંક પણ જો વિચારે, બરાબર, તો એને ઇન્ટરેસ્ટ પડે. એટલે જો આપણે અત્યાર સુધી ઘણા બધા ટીવી સિરિયલો જોયા હશે, તમે લોકો ઘણા બધા મૂવી પણ જોયા હશે. એક ને એક મૂવી કેટલી વાર જોયા આપણે? 1 વાર, 2 વાર, પછી ત્રીજી વાર કદાચ તમારે કોઈ એમ કે ભાઈ ટિકિટ હું લઈ લઉં, હાલ ભાઈ થિયેટરમાં જોવા જઈએ આપણે ત્રીજી વાર. ના ભાઈ, ત્રીજી વાર તું જોઈ લે ભાઈ. ભૌતિક જગતમાં શું કામ? તો કે એની અંદર આનંદ આવતો બંધ થઈ ગયો. પહેલી વાર જોવામાં જે આનંદ આવતો તો બીજી વાર નથી આવતો. ગમે એટલી સારી સિરિયલ હોય, એપિસોડ કેટલી વાર જોવો તમે? 1 વાર, 2 વાર, 3 વાર, પૂરું. બરાબર, પણ તમે લોકો આ ભગવદ ગીતાનો ક્લાસ છે, 53મી બેચ ચાલે છે. અહીંયા એવા કેટલા વિરલાઓ છે કે જે લગભગ 53 વખત, મતલબ પહેલેથી જ જોડાયેલા છે. કેટલા એવા વિરલાઓ છે જેની આ 25મી બેચ છે, કેટલાની એવી 30મી બેચ છે. અને દર વખતે આવે છે, દર વખતે નોટ ને પેન લઈને બેસે છે અને લખે છે કંઈક ને કંઈક, અને કંઈક ને કંઈક નવું લઈને જાય છે. તમે લોકો અનુભવ કરો છો આ? શું કામ આવું થાય છે? વાય? દર વખતે આવીને અહીંયા આનંદ શું કામ થાય છે? તો કે જીવનો સ્વભાવ અધ્યાત્મ હોવાના કારણે. એટલા માટે જ્યાં સુધી તમે જીવને અધ્યાત્મ નહીં આપો ને ત્યાં સુધી એને શાંતિ નહીં પ્રાપ્ત થાય. ભૌતિક જગતનો ગમે એટલો એને આનંદ આપશો, જીવને શાંતિ નહીં મળે. પણ જીવનો ઓરિજિનલ સ્વભાવ અધ્યાત્મ હોવાના કારણે જ્યાં સુધી તમે એને અધ્યાત્મ એટલે ભગવાન વિશેનું જ્ઞાન. અધ્યાત્મની વ્યાખ્યા ભગવાન 10મા અધ્યાયના વિભૂતિ યોગની અંદર ભગવાન કહે છે અધ્યાત્મ વિજ્ઞાન છે. ઓકે, તો હવે આગળ તો કે જીવ કઈ સતત તો અધ્યાત્મમાં રહે નહીં. રહીએ આપણે, એ તો 2 કલાક ક્લાસમાં આવ્યા અને મંગલા આરતી કરીને માળા કરીએ એટલી વાર, પછી બરાબર. એટલે અર્જુને ત્રીજો પ્રશ્ન પૂછ્યો, ભગવાન સકામ કર્મ એટલે શું? તો ભગવાને કીધું જયારે અધ્યાત્મમાં ન હોય, બરાબર, કૃષ્ણ ભાવનામૃતમાં ન હોય, અને જે કઈ કાર્ય કરવામાં આવે એને સકામ કર્મ કહેવાય. જ્યાંથી નવું શરીર પ્રાપ્ત થાય, ભૌતિક શરીર મળે, એ બધી ક્રિયાઓને સકામ કર્મ કહેવાય. અચ્છા, તો નવું શરીર મળે તો કોની અંડરમાં મળશે? બરાબર, ભગવાન કે અધિભૂત. અર્જુનનો ચોથો પ્રશ્ન, ભૌતિક પ્રકૃતિના અંડરમાં નવું શરીર તમને મળશે. બરાબર, અચ્છા, તો નવું શરીર મળશે, ભૌતિક પ્રકૃતિ અંડરમાં મળશે, તો એ કોના ગાઈડન્સમાં, કોણ દેખરેખ રાખશે ને ધ્યાન કોણ રાખશે? તો કે અલગ અલગ દેવતાઓ. અચ્છા, અલગ અલગ દેવતાઓ ધ્યાન રાખશે, તો એનાય કોઈ મુખ્યા છે? સર્વે સર્વા છે. એટલે અર્જુન આગળ પૂછ્યું કે અધિદેવ કોણ? અધિ એટલે સામાન્ય રીતે સમજો, અધિ એટલે અધિકારી.
બધા દેવતાઓના અધિકારી કોણ છે? તો કે ભૌતિક જગતની અંદર જેટલા પણ દેવતાઓ પ્રગટ થાય છે એ ભગવાનનું વિરાટ સ્વરૂપ ના અંગમાંથી પ્રગટ થાય છે, અથવા એના અંગ સમાન છે. ઓકે, તો આ બધા જ દેવતાઓ માટે અલગ અલગ પ્રકારના યજ્ઞ કરવામાં આવતા હોય છે. તમને ખ્યાલ છે, ઇન્દ્ર માટે યજ્ઞ થાય, શિવજી માટે યજ્ઞ થાય. તો અર્જુન પૂછે છે આગળનો પ્રશ્ન, તો તમે એમ કહો કે આ બધા માટે યજ્ઞ કરવાનો, કે પછી સૌથી ઉપર કોઈ છે કે જેને અધિયજ્ઞ તરીકે ઓળખવામાં આવે છે, એ કોણ છે? આમ તો આ અધિયજ્ઞ એટલે કે બધા જ યજ્ઞોના સ્વામીનો જવાબ આગળ એક શ્લોકમાં આપ્યો છે ભગવાને. કયા શ્લોકમાં આપ્યો છે? બધા યજ્ઞના સ્વામી કોણ છે? ભોક્તારમ યજ્ઞ તપસામ. હા, ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. 5.29 ને? બરાબર ને? 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક. યસ ઓકે પ્રભુજી. ઓકે, થેન્ક યુ. તો ત્યાં ભગવાને એનો જવાબ આપી દીધો હતો ને કે ભોગતા કોણ છે. એટલે અર્જુનના આના સિક્વન્સમાં આવતો હોવાના કારણે અર્જુન બીજી વાર પૂછે છે કે ભગવાન, આ દેવતાઓ માટે યજ્ઞ તો થાય છે, પણ ખરા અર્થમાં યજ્ઞ કોના માટે કરવો જોઈએ? તો ભગવાન કે અધિયજ્ઞ. બરાબર, એટલે કે પરમાત્મા. પરમાત્મા અને કૃષ્ણમાં તફાવત નથી. બરાબર, એ જ શિરોદક્ષ વિષ્ણુ છે, કૃષ્ણમાંથી જ આવે છે. અચ્છા, તો ક્યાં રહે છે પરમાત્મા? અધિયજ્ઞ ક્યાં રહે છે? તો ભગવાન કે બધાના હૃદયમાં. બરાબર, તો હવે એને યાદ કેવી રીતના રાખવાના મૃત્યુ સમયે? તો આવી રીતના 8 પ્રશ્ન અર્જુન દ્વારા પૂછાયા અને ભગવાન દ્વારા 8 જવાબ એને અલગ અલગ આપવામાં આવ્યા. એમાં ભગવાન શરૂઆત કરે છે 8.3 થી અને અર્જુનને કહે છે, અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવ અધ્યાત્મ ઉચ્યતે, કે હે અર્જુન, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહેવાય. અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવ, એનો જે સ્વભાવ જે છે સનાતન સ્વભાવ, એને અધ્યાત્મ કહેવાય, જે હમણાં આપણે વાત કરી. ભૂત ભાવ ઉદ્ભવ કરો વિસર્ગ કર્મ સંગનિતમ, અને જીવોના ભૌતિક શરીર નો જે વિકાસ થવાની જે ક્રિયા સાથે સંકળાયેલું જે કર્મ છે ને સકામ કર્મ. ભૌતિક શરીરનો વિકાસ થવાનો મતલબ શું છે? તો કે નવી નવી 84 લાખ યોની મળે. જેમ આ શરીર પતી જાય, નવા શરીરનો પાછો વિકાસ થાય કૂતરાનો. બરાબર, વળી એનું કૂતરાનું શરીર પૂરું થઈ જાય તો ફરી નવું એકાદું શરીર મળે સસલાનું. બરાબર, આપણા પાપ કર્મ પ્રમાણે. તો આ નવા નવા જે શરીર અપાવે એને કહેવાય સકામ કર્મ, જેને આપણે બહુ સારું ગણીએ છીએ. લોકો આ જગતની અંદર સકામ કર્મની પાછળ જ પડેલા છે ને. આપણે ગઈકાલે વાત થતી હતી અને છેલ્લે ક્વેશ્ચન આન્સર ની અંદર મહેશ પ્રભુ પ્રશ્ન પૂછતા હતા, તો મેં એમ કીધું હતું કે ભાઈ સુપ્રીમ નથી. કામ બહુ સારું થયું અને ખૂબ સારું કર્યું, પણ સુપ્રીમ નથી. શું કામ મેં ત્યારે એવું કહ્યું હતું? બરાબર, કારણ કે એ સકામ કર્મ હતું. જેના પણ દ્વારા થયું એ કામ કેવું હતું? માત્ર સકામ કર્મ, અને કૃષ્ણથી દૂર લઈ જવાનું થયું. બરાબર ને? ગઈકાલે ચર્ચા તમને ખ્યાલ છે ને? બરાબર, કાપડિયા પ્રભુએ પ્રશ્ન પૂછ્યો હતો ને આપણે એના જવાબમાં આપણે આપતા હતા કે ભાઈ આમને આટલું સારું કાર્ય કર્યું તો એ સારું ના કહેવાય. તો હું ત્યારે એમ કહેતો હતો કે ભાઈ ભૌતિક લેવલ ઉપર કદાચ સારું કહેવાય, પણ એનાથી કોઈ ખાસ બહુ ફાયદો નથી. શું કામ? તો કે કર્મ સકામ છે ને ભગવાન એમ કે છે કે સકામ કર્મથી નવા નવા ભૌતિક શરીરો મળશે. તો ગમે એટલું સારું કાર્ય કરીએ તો નવા નવા શરીર તો મળે, તો મતલબ કઈ રહ્યો નહીં ને. સમજ્યા? એટલા માટે હું ગઈકાલે તમને સમજાવી રહ્યો હતો કે ભાઈ સારું લાગે વૃદ્ધાશ્રમ ખોલાવીએ અને બધું કરીએ, પણ જો એમાં કૃષ્ણ નથી તો એ સકામ કર્મ થાય છે ને તોય બાંધે છે. તો ભગવાન આ વસ્તુ જવાબ આપે છે, આપણને સમજાવે છે કે ભાઈ જેવી કામના હશે એવું શરીર મળશે. કોઈને ભોગો ભોગવવાની ખૂબ કામના હોય એવું શરીર મળશે, તમે ખુલ્લેઆમ ભોગો ભોગવી શકો. કૂતરાનું શરીર મળે. ગંદુ ખાવાની ઈચ્છા હોય, ડુક્કરનું શરીર મળે. બરાબર, કોઈ દાન પુણ્ય કરશે અને કહેવાય સ્વર્ગ આદિ ગ્રહોમાં જવાની ઈચ્છા રાખશે તો સ્વર્ગ પ્રાપ્ત થશે, ઉચ્ચ લોક પ્રાપ્ત થાય. પણ કોઈ જો ભગવાનની ભક્તિ કરશે તો ભગવત ધામ જશે. ભગવાન 9મા અધ્યાયમાં આનો શ્લોક સરસ આપે છે, યામતિ દેવવ્રતા દેવાન પિતૃ યામતિ પિતૃતા. આપણે આગળ આવશે ત્યારે ચર્ચા કરવાના છે એના ઉપર. ભગવાન આગળના પ્રશ્ન અર્જુનનો છે, અધિભૂત એટલે શું? એટલે કે આ નિરંતર જે પરિવર્તનશીલ પ્રકૃતિ રહે ને એને અધિભૂત કહેવાય. નિરંતર પરિવર્તનશીલ છે કે નહીં પ્રકૃતિ? છે ને. પ્રકૃતિનું આપણું શરીર પણ પ્રકૃતિનું જ બનેલું છે. બરાબર, તો એવું લાગે ને 5 વર્ષ પહેલા શરીર નહોતું, અત્યારે કઈક નવું જ લાગે છે. એમ કૃષ્ણ ભાવનામૃતમાં જે લોકો આવ્યા હોય હમણાં 2-4 વર્ષમાં, બરાબર, એનું તો આખું તમને કઈક નવું જ લાગે. પેલા કઈક અલગ દેખાતા હોય ને હવે આખા અલગ દેખાતા હોય, એવું લાગે કે નહીં? પરિવર્તન. એના સિવાય આજુબાજુમાં તમારો સિટી, શહેર, ગામ તમે જુઓ તો એ ગઈકાલે હતો એવું આજે નથી. રોજ નવું નવું કન્સ્ટ્રક્શન થાય છે, ક્યાંક ડિમોલિશન થાય છે. તો નિરંતર પરિવર્તનશીલ છે, એને કહેવાય ભૌતિક પ્રકૃતિ જે છે. બરાબર. અચ્છા, કોના દ્વારા સંચાલિત થાય? તો કે અલગ અલગ દેવતાઓ, સૂર્ય, ચંદ્ર વગેરે. બરાબર, તો એના મુખ્ય કોણ? તો કે અધિદેવ, ભગવાનનું વિરાટ સ્વરૂપ. ક્યાં રહે છે?
બરાબર, તો બધા દેહધારીઓના હૃદયમાં. હવે આ જે શબ્દ અહીંયા લખેલો છે 8.4 ની અંદર, અધિયજ્ઞો અહમ એવ અત્ર, આ બહુ મહત્વનો છે. ઘણા બધા એમ કહે ને કે પરમાત્મા એ કૃષ્ણ નથી. તો ભગવદ્ ગીતામાં ભગવાને ઘણી બધી જગ્યાએ આવું કીધું છે કે હું જ પરમાત્મા છું. એમાંનો એક શ્લોક આ પણ છે કે અધિયજ્ઞ એટલે પરમાત્મા, જેના માટે બધા યજ્ઞ કરવામાં આવે છે. બરાબર, એ કોણ છે? તો ભગવાન અહીં કહે છે અધિયજ્ઞો અહમ. અહમ એટલે શું થાય? અહમનો મતલબ, અહમ એટલે હું, અને હું એટલે કોણ બોલે છે? તો કે કૃષ્ણ. તો ભગવાન એવું નથી કીધું પરમાત્મા કોઈક બીજું છે. કૃષ્ણ એમ કહે છે કે પરમાત્મા હું જ છું, મારા ને પરમાત્મા વચ્ચે તફાવત નથી. અને ક્યાં રહે છો? કે દેહ દેહ ભૃતાવરમ, અને હું જ આ હૃદયમાં રહું છું. તો આપણા હૃદયમાં જે પરમાત્મા સ્વરૂપે રહે છે એ ભગવાન કૃષ્ણનો જ વિસ્તાર છે. ભગવાન કૃષ્ણના જ વિસ્તાર સ્વરૂપે ભગવાન પોતે બિરાજમાન થાય છે. એટલે ઘણા બધા એવું સમજાવતા હોય કે ભગવાન એમ કે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, મારા શરણે આવો. તો ઘણા બધા લોકો, બરાબર, લગભગ 90% લોકો ભગવદ્ ગીતાનો ભાવાર્થ એવો સમજાવે છે બધાને કે કૃષ્ણ એમ કે છે કે મારા શરણે આવો એટલે કૃષ્ણના શરણે જવાનું નથી. આપણે કૃષ્ણની અંદર જે તત્વ પ્રવેશ કરી ગયું છે, ઈ જે બોલે છે એના શરણે જવાનું. ક્યાં લખ્યું જ ભાઈ આવું? આખી ભગવદ્ ગીતામાં એક શ્લોક એવો છે નથી. જયારે કૃષ્ણ બહુ ક્લિયરલી કહે છે. કોઈને એમ હોય કે ના કૃષ્ણએ નામ ક્યાં આપ્યું છે? ભગવાન ગઈકાલે નામ પણ આપ્યું. ખબર છે તમને? નામ આપી દીધું કે હું જ છું. કયું નામ આપ્યું? ક્યાં નામ આપ્યું ભગવાને? બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમિતિ. તો વાસુદેવ કોનું નામ છે? ભગવાને ગઈકાલે કીધું કે વાસુદેવ સર્વમ, વાસુદેવ કૃષ્ણ, હું જ સર્વ છું. જો આ બધા સમજાવે છે બીજા બધા, બરાબર, કે ભગવાનની અંદર કાલ પ્રવેશ કરી ગયો, તો ભગવાનની અંદર શિવ બાબા પ્રવેશ કરી ગયા હતા, અને ફલાણું ઢીકણું, કૃષ્ણ તો સામાન્ય પુરુષ છે. તો ભગવાને ગઈકાલના શ્લોકમાં એવું શું કામ આપ્યું કે વાસુદેવ સર્વમિતિ? તો કાલ સર્વમિતિ આપવું જોઈતું હતું, શિવ બાબા સર્વમિતિ આપવું, આવું બરાબર આ રીતના આપવું જોઈતું હતું ને? નથી આપ્યું. કૃષ્ણએ બહુ ક્લિયરલી કહ્યું છે વાસુદેવ સર્વમિતિ, હું જ વાસુદેવ કૃષ્ણ છું, મારાથી ઉપરનું કોઈ તત્વ નથી. એ જ વસ્તુ ભગવાન અહીંયા કહે છે પરમાત્મા હું જ છું, બરાબર, યજ્ઞનો સ્વામી હું છું. તો મૃત્યુ સમયે એને કેવી રીતના યાદ રાખવા? બરાબર, હવે ધારો કે જસ્ટ ઇમેજિન અત્યારે કદાચ આપણું મૃત્યુ થવાનું હોય ને ખબર પડે, તો શું શું યાદ આવે આપણને? જસ્ટ ઇમેજિન શું શું યાદ આવે? પેલા ઘર યાદ આવે, પરિવાર યાદ આવે, બેંક બેલેન્સ યાદ આવે, બરાબર ને? જોયું છે ને તમે લોકોએ? તમે બધા તો મારા કરતા મોટી ઉંમરના ઘણા બધા છો, તમે લોકોએ તમારી સામે ઘણા બધાના મૃત્યુ થતા પણ જોયા હશે ને, બરાબર ને? તમારા મારા પરિવારજનોમાં આપણે બધા ઘણા બધા લોકોના મૃત્યુ જોયા છે. અને આપણે બરાબર કોરોના કાળ જોયો છે, કોવિડ જોયો છે, બરાબર, હજારો લોકોના મૃત્યુ આપણે આપણી સામે જોયા છે. આપણે તો એવો સમય જોયો છે કે હોસ્પિટલની અંદર ડેડ બોડીઓના થપ્પા લાગેલા હતા. આપણે એવો સમય જોયો છે કે ડેડ બોડી લેવા માટે સગા દીકરાઓ, રિલેટિવ આવતા નહોતા. એઝ અ ડોક્ટર તરીકે તો અમે અનુભવ કર્યો છે, બરાબર. તો આપણે આવા મૃત્યુ જોયા છે. તમે એવા કેટલા લોકોના મૃત્યુ જોયા છે કે જેને મૃત્યુ સમયે બાળકોમાં, દીકરીમાં, પત્નીમાં, ઘર પરિવારમાં આસક્તિ ના હોય, અને એમ કે ભાઈ માળા મને આપો, મારે માળા કરવી છે, અને બસ હવે તમે બધા બરાબર શાંતિથી કીર્તન કરો, મારે શરીર છોડવું છે, મારે તમારા કોઈનામાં આસક્તિ નથી, હું મારા ભગવાનનું નામ લઉં એમાં આસક્તિ છે. તો આવા આપણે બહુ રેર કદાચ એક્ઝામ્પલ જોયા હોય, બહુ રેર એક્ઝામ્પલ જોયા હોય. પણ પ્રભુપાદના ડિસાઇપલ ઘણા બધા છે, બરાબર, એમાં આ એક્ઝામ્પલ અમે જોયા છે. હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ, હિઝ ગ્રેસ આઈન્દ્ર પ્રભુ, હિઝ હોલીનેસ કદમ કાનન મહારાજ. આ બધાની એક એક આખી કથા છે. જો એના ઉપર હું ચર્ચા કરવા જાઉં તો 1 કલાક ઓછી પડે, બરાબર. પણ તમે લોકો વાંચજો આના વિશે, કે લોકોના જે એમના લોકોના શરીર છૂટ્યા છે, એક્ઝેક્ટ ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે એ પ્રમાણે છૂટ્યા છે. બધાના હાથમાં માળા છે, ભગવાનના નામનું કીર્તન ચાલુ છે. હિઝ હોલીનેસ ગોર ગોવિંદ ગોસ્વામી મહારાજ માયાપુરની અંદર કીર્તન કરી રહ્યા છે ભગવાનના નામનું, અને એમનું શરીર છૂટે છે. કદમ કાનન મહારાજ કીર્તન કરી રહ્યા છે, એમના ગુરુ બાજુમાં છે, શરીર છૂટે છે. હિઝ ગ્રેસ આઈન્દ્ર પ્રભુ ભગવાનના નામ જપમાં લીન શાલિગ્રામ ભગવાનની સેવા કરી રહ્યા છે, બરાબર, અને રાત્રે શરીર છૂટે છે. અને હમણાં જ હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ દહેરાદૂનની અંદર ભગવાનના નવા મંદિર માટે પ્રાણ પ્રતિષ્ઠા મહામહોત્સવની અંદર સેવા આપી રહ્યા છે, બરાબર. અને હોસ્પિટલની અંદર એમના ગુરુભાઈ હિઝ હોલીનેસ લોકનાથ ગોસ્વામી મહારાજ બાજુમાં ઉભા છે, અને હરે કૃષ્ણ મહામંત્ર બોલે છે, મહારાજ રિસ્પોન્સ આપે છે, શરીર છૂટે છે. તો આવા હજારો એક્ઝામ્પલ છે. આ તો મેં તમને ગણ્યા ગાંઠિયા 2-4 આપ્યા છે.
ઘણા બધા પ્રભુપાદના આફ્રિકન ભક્તો છે, પ્રભુપાદના શિષ્યના શિષ્યો પણ ઘણા બધા છે કે જેનું શરીર ભગવદ્ ગીતાના 8મા અધ્યાયના 5મા શ્લોક પ્રમાણે છૂટ્યું છે. પ્રેક્ટિકલ, આ લોકો આપને પ્રેક્ટિકલ આપીને ગયા છે કેવી રીતના છૂટે. તો જસ્ટ ઇમેજિન, બરાબર, કે આપણને કદાચ એવું થાય ને, તો જો આખી જિંદગી ભક્તિ ના કરી હોય ને તો આપણને યાદ નહીં આવે ભગવાન, આપણને બહુ અઘરું પડશે. બરાબર, કુટુંબ યાદ આવશે. નથી જોતા આપણે, મારો દીકરો ના આવે તો ત્યાં સુધી બાનો જીવ દીકરા દીકરીમાં અટકેલો હોય. દીકરો 4-5 કલાક જો દૂર રહેતો હોય, બરાબર, ડિસ્ટન્સ થી, જ્યાં સુધી આવે ને બા ના શ્વાસ છૂટે નહીં. બરાબર, જેવો દીકરો આવીને ગંગાજળ એક ચમચી મોઢા મૂકે, બાના શ્વાસ છૂટી જાય. જોયું છે તમે લોકોએ આવું બધું? જોયું છે ને? આસક્તિ બહુ હોય છે આપણને આ જગત પ્રત્યે, આપણા કુટુંબ પરિવાર પ્રત્યે. બરાબર, તો મૃત્યુ સમયે શું કરવું જોઈએ? ભગવાન પોતે 8મા અધ્યાયના 5મા શ્લોકની અંદર કહે છે, જો ફ્રેમ કરવા જેવો શ્લોક છે. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સ મદ્ભાવમ યાતિ ના અસ્ત્ર સંશય. ભગવાન કે કોઈ ડાઉટ નથી, કોઈ શંકા નથી. ભગવત ધામ ની અંદર જવું હોય, આખી જિંદગી જેને પ્રેક્ટિસ કરી હશે, તો ભગવાન કે અંતકાલે ચ મામેવ. અહીંયા ભગવાન એમ કહે છે અંતકાલે ચ મામ. મામ એટલે કોની વાત થાય છે? હું ફરીથી યાદ દેવડાવું. મામ એટલે કોણ? કૃષ્ણ. મારું કે છે ને, કૃષ્ણ એમ કે છે કે અંતકાલે ચ મામ એવો, મારું સ્મરણ કરવાનું છે. સ્મરણ ઉક્ત્વા કલેવરમ. કલેવરમ એટલે તમે છોડશો ત્યારે જો મારું સ્મરણ ચાલુ હશે તો શું થશે? તો કે ય પ્રયાતિ સ મદભાવમ, એ પ્રાપ્ત કરશે મદભાવ, મારા જેવો ભાવ, મારા જેવી પ્રકૃતિ, અને મારું ધામ પ્રાપ્ત થશે. એમાં કોઈ ડાઉટ નથી, કોઈ શંકા નથી. કૃષ્ણની ગેરંટી છે. પણ થશે ક્યારે? આખી જિંદગી કર્યું હશે તો જ થશે ને, રાતોરાત કે તાત્કાલિક તો થવાનું નથી. બરાબર, એટલે જાગ્યા ત્યારથી સવાર, હું એમ કહું છું કે જાગ્યા ત્યારથી સવાર, બરાબર, જો તમારી ઉંમર, હું એમ કહું કે 50, તમારી ઉંમર 50 કરતા વધારે હોય તો વાનપ્રસ્થ એટલે આપણે વનમાં નથી જવું, જંગલમાં નથી જવું, પણ એટલીસ્ટ આપણે જે ઘરની અંદર આપણે રહીએ છીએ એ ઘરની અંદર આપણા દીકરાઓ હવે જો સેટલ થઈ ગયા હોય તમારા, બરાબર, તો પછી એમને કહો કે હવે તમે બધી બાગડોળ તમારા હાથમાં લઈ લો ને તમે કરો તમારી રીતે, અને બસ મારે ભગવાનના નામમાં લીન થવું છે. ઘરનો એક ખૂણો ગોતી લો, ભગવાનનો ફોટો હોય, બરાબર, મંદિર હોય એ જગ્યાએ આખો દિવસ તમે નામ જપ કરો, ભગવદ ગીતા ભાગવતમ વાંચો, જ્યારે પણ કેવો પ્રસાદ રેડી થઈ જાય ત્યારે પ્રસાદ લઈ લો. જો ઘરના લોકોને પણ ગમશે. ક્યાં સુધી આપણે એમાં ચંચુપાત કરતા રહીશું? ક્યાં સુધી આપણે એમાં દખલગીરી કરતા રહીશું? આપણી આ ટેવ છૂટતી નથી, કે ખોટી વાત છે મારી? આપણી ટેવ નથી છૂટતી. બરાબર, સાસુનું દખલગીરી, વહુમાં સસરાની દખલગીરી ક્યાં સુધી આપણે કરીશું? અરે આપણે આપણું વિચારીએ ને, હમણાં આપણું મૃત્યુ થઈ જશે ને તો આપણા દીકરા બહુ અહીંયા રહેશે અને આપણે કે કાગડા કૂતરાની યોનીમાં હશું. બરાબર, પછી કોઈ મતલબ રહેતો નથી ને. તો શું કરવાનું છે મૃત્યુ સમય? ભગવાન કે અંતકાલે ચ મામ એવ, મારા નામનું સ્મરણ કરો. બાજુમાં ફોટો છે ભીષ્મદેવનું મૃત્યુ, શ્રીમદ ભાગવતમ સ્કંદ 1ની અંદર જે જોરદાર વર્ણન આવે છે કેવી રીતના ભીષ્મદેવ પ્રયાણ કરે છે ભગવત ધામ તરફ. બરાબર, બાણ સયા ઉપર ભીષ્મદેવ સુતા છે, ભગવાન કૃષ્ણ 5 પાંડવોને લઈને આવે છે, બાજુમાં કૌરવો, અને ભગવાનના જેટલા પણ એ સમય ઇન્કાર્નેશન ત્યાં હાજર હતા, જેમ કે નારદજી, જેમ કે વેદ વ્યાસજી, એ પણ ત્યાં આવીને ઉપસ્થિત હતા, બરાબર, ભીષ્મદેવને દર્શન આપવા માટે. વિચાર કરો કેટલા મહાન ભક્ત હશે, બરાબર, ભીષ્મદેવ, કે સ્વયં ભગવાન સામે ચાલીને એને મૃત્યુ સમય દર્શન દેવા ગયા છે. બરાબર, ભીષ્મદેવના હાથમાં ભગવાન કૃષ્ણનો હાથ હોય અને ભીષ્મદેવ યાદ કરી રહ્યા છે. એકચ્યુઅલી ભીષ્મદેવ ભગવાનને વીર રસમાં પ્રેમ કરતા હતા. ભક્તને ભગવાનની લીલાઓ ઘણી વખત આપણે સમજી ના શકીએ, એટલે આપણે એમ થાય કે ભીષ્મદેવ તો અધર્મી હતા, સામેની સાઈડમાં ઉભા હતા. પણ તમે હું આપણે ભક્ત અને ભગવાનની લીલાઓ ઘણી વખત આપણે સમજી ના શકીએ, અચિંત્ય લીલાઓ છે ભગવાનની. બરાબર, ભીષ્મદેવ યાદ કરે છે કે હે કૃષ્ણ, હું તો તમને વીર રસમાં પ્રેમ કરું છું, તો મારી ઈચ્છા હતી કે તમે મારા માટે શસ્ત્ર ઉપાડો યુદ્ધભૂમિ ઉપર. જ્યારે ભગવાને તો શું વચન લીધું હતું ને કે હું શસ્ત્ર ઉપાડીશ નહીં, હું ખાલી ગાઈડન્સ આપીશ અર્જુનને. પણ ભીષ્મદેવ જાણી જોઈને તીર છોડે છે અર્જુન ઉપર, એક પછી એક પછી એક પછી એક. ભગવાનને ગુસ્સો આવે છે, મારા ભક્ત ઉપર તીર છોડો છો તમે? બરાબર, અને ભગવાન રથ ઉપરથી જમ્પ મારીને નીચે બાજુના રથનું પૈડું ઉપાડીને ભગવાન છે, બરાબર, ભીષ્મદેવની સામે ઘસી જાય છે. બરાબર, અર્જુન ભગવાનના પગ પકડી લે છે, ભાઈ તમારું, તમે તો વચનબદ્ધ છો, તમે કીધું શસ્ત્ર નહીં ઉપાડું. ભગવાન કે વચન બચન બધું તમારે હોય, કારણ કે તમે બધા પ્રકૃતિ 3 ગુણોની નીચે છો. મારે વચન વરદાન સાથે ભગવાનને ખરેખર કોઈ લેવા દેવા નથી. ભગવાન ખાલી એટલું જ જોવે છે કે એનો ભક્ત કેવી રીતના પ્રસન્ન થાય છે, એનાથી વિશેષ ભગવાનને કંઈ જોઈતું નથી. ભીષ્મદેવની ઈચ્છા હતી
કે એને વીર રસમાં ભગવાન દર્શન આપે. તો ભગવાન જાય છે પૈડું લઈને અને ભીષ્મદેવ સુંદર વર્ણન કરે છે, ભગવાન તમે ઘસી આવતા હતા જાણે કે સિંહ મારી પાછળ ઘસી આવતો હોય, ધૂળની ડમરી ઉડતી હોય, ધૂળના કારણે તમારા જે વાકડિયા વાળ, બરાબર, એમાં ગોલ્ડન કલરની ઝાંય પડતી હતી અને તમારા પ્રસ્વેદ બિંદુ જાણે કે મોતીની જેમ ચમકતા હોય, મારી સામે ઘસીને આવતા હતા. હવે ભીષ્મદેવ ધારે તો ભગવાનનો વિરોધ કરી શકે ને, તીર છોડી શકે ને, પણ એવું વર્ણન નથી. ભીષ્મદેવ બાજુમાં ધનુષ મૂકીને નીચે બેસી જાય છે, ભગવાનને પ્રણામ કરે છે, બસ ભગવાન આ જ સ્વરૂપ મારે જોવું હતું. બરાબર. તો આ છે મૃત્યુ. કોને કહેવાય? ભીષ્મદેવ તો યોગી પણ હતા, તમને બધાને ખ્યાલ છે, સિદ્ધ હતા, યોગી હતા, પણ છતાં પણ એને પ્રાયોરિટી શેને આપી? તો કે ભગવાનનું મુખ સામે હોય અને ભગવાનની વાંગમય સ્તુતિ કરતા કરતા એમને શરીર છોડ્યું. બરાબર. આ આદર્શ મૃત્યુ કહેવાય, આઈડિયલ ડેથ. અને આવા જ આઈડિયલ ડેથ શ્રીલ પ્રભુપાદજી નું પોતાનું વૃંદાવનની અંદર તમને બધાને ખ્યાલ છે, પ્રભુપાદજી છે સૈયા ઉપર સૂતા છે, બેડ ઉપર સૂતા છે, આજુબાજુમાં એના શિષ્યો છે ડિક્ટોફોન લઈ અને શ્લોક બોલી રહ્યા છે. પ્રભુપાદ એ શ્લોકનો ભાવાર્થ, બરાબર, એનો અનુવાદ અને ભાવાર્થ વેદો, ઉપનિષદો, પુરાણોમાંથી બોલી રહ્યા છે. ડોક્ટરોના બધા મીટર ખોટા પડી રહ્યા છે. ડોક્ટરો બધા વિચારે છે કેવી રીતના પોસિબલ બને, બરાબર, કારણ કે આ દાદાનું આખું શરીર એવું લાગે કે અચેતન છે, શરીર તો કઈ હલતું નથી, આંખો બંધ છે અને મોઢામાંથી વેદોના શ્લોકો બોલે છે. આપણી એવી હાલત હોય ને, આપણે આપણા દીકરા દીકરીને ઓળખતા બંધ થઈ જાય છે. ખબર છે? બા ઓળખો છો કે નહીં? ઘણા બધા આવે ખબર કાઢવા, ત્યારે ચીટીઓ ભરે, બા ઓળખો છો કે નહીં? બા હગા દીકરાને ઓળખે નહીં છેલ્લે. આવી કન્ડિશન હોય કે બરાબર કે હું ખોટો છું? જયારે પ્રભુપાદ છે વેદો ઉપનિષદોના શ્લોકો બોલતા હતા, ભાવાર્થ લખાવતા હતા કે લખો. ભાગવતમ એના મુખમાં હતું અને પ્રભુપાદ ભગવત ધામ ગયા છે. તો કોઈ શંકા છે કે એને ભગવત ધામ ના મળ્યું હોય? બરાબર. તો આવા આચાર્ય આપણને પ્રાપ્ત થયા છે, શ્રી પ્રભુપાદજી જેવા. એટલા માટે એમની ભગવદ ગીતા દ્વારા આખા વિશ્વની અંદર કૃષ્ણ ભક્તિનો જુવાળ ફાટી નીકળ્યો, કારણ કે ભગવાનના શુદ્ધ ભક્ત હતા. ભગવાને જે કેવડાવવું હતું એમના મુખેથી કેવડાવ્યું અને એમને એઝ ઇટ ઇઝ આપ્યું, કોઈ પણ પ્રકારનું પોતાનું અંદર મિક્સિંગ કર્યા વગર. બરાબર. તો આટલા આપણી પાસે આચાર્યો છે, આવા બધા આપણી પાસે એક્ઝામ્પલ છે, બધું બરાબર છે, પણ હજી આપણે એના પ્રત્યે બહુ સિરિયસ નથી. શું કામ સિરિયસ નથી? તો કે પ્રશ્ન યુધિષ્ઠિર મહારાજને બરાબર પૂછ્યો હતો યક્ષે. શું પ્રશ્ન પૂછ્યો હતો? આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય કયું? યક્ષ પૂછે છે યુધિષ્ઠિર મહારાજને. ત્યારે યુધિષ્ઠિર મહારાજ કહે છે કે અહની અહની ભૂતાની ગચ્છન્તિ હા યમાલયમ શેષ સ્થાવરમ ઇચ્છતિ કિમ આશ્ચર્યમ અતપરમ. યુધિષ્ઠિર મહારાજ કહે છે કે લાખો લોકો રોજ સામે આપણી સામે મરી રહ્યા છે. મેં હમણાં તમને કીધું એમ કે કોરોનામાં તો આપણે બરાબર ખડકલા જોયા છે, ડેડ બોડીઓના. લાખો લોકો આપણી સામે મરી રહ્યા છે, પણ આપણને એમ થાય કે હજી મારે વાર છે. નથી એવું લાગતું? હજી મારે તો વાર છે. સ્મશાનમાં, કોઈની સ્મશાન યાત્રામાં ગયા હોય તો થોડીક વાર પૂરતું વૈરાગ્ય આવે, બરાબર. સ્મશાન હવે તો એ નથી આવતું, જો કે હવે તો હું જોયું છે સ્મશાન યાત્રામાં હું એ જાઉં છું. હવે તો લોકો સ્મશાન યાત્રામાં જઈને ન્યા જઈને બેઠા બેઠા મોબાઈલમાં રીલ્સો જોતા હોય. લોકોને એવું નથી થતું કે આ જે કહેવાય કે ઉચિત થયેલો આત્મા છે એના માટે થોડું ભગવાનનું નામ લઈએ, થોડું કીર્તન કરીએ. લોકોને સમય પણ નથી, ખાલી ફોર્માલિટી કરવા માટે વચ્ચે થોડી વાર જોડાય છે, સ્મશાને આવે છે, બરાબર, જેવું બોડીને ગોઠવે છે, અગ્નિ આપે છે, તે હાથ જોડીને ઉભા હોય જાય છે. લોકો આખી જિંદગી, જે સમાજ માટે તમે તમારી આખી જિંદગી આપી દીધી છે ને, એ લોકોને તમારા માટે 3 કલાક ત્યાં બેસવાનું, તમારા માટે હરિનામ કીર્તન કરવાનો સમય નથી. પ્રેક્ટિકલ એક્ઝામ્પલ છે, તમારે જોવું હોય તો સ્મશાનમાં જઈને જોઈ આવો તમે. બહુ ગણ્યા ગાંઠિયા લોકો એ ઉચિત થયેલા આત્મા માટે પ્રાર્થના કરતા હોય છે, ભગવાનનું નામ કીર્તન જપ કરતા હોય છે. બાકી મોટા ભાગના માવા ચોરતા હોય છે, મોટા ભાગના મોબાઈલમાં કહેવાય રીલ્સ ફેરવતા હોય છે, અને કહેવાય કે 80% લોકો હાથ જોડીને ઉભા રહી જાય થોડી વારમાં, આમ જાય છે. ટાઈમ જ નથી એની પાસે, લોકો પાસે, કારણ કે બધાને એમ છે કે મારે તો વાર છે, નહીં તો એ જતા રહી, આપણે તો જીવવાનું જ છે ને ભાઈ, આપણે ક્યાં હતી? આ બધું ઠીક છે, બરાબર. એટલા માટે ડેડ બોડી લઈ જાય ત્યારે શું બોલે? રામ નામ સત્ય હે, રામ નામ સત્ય. ડેડ બોડી લઈ જાય તો જે બરાબર જે સુતા હોય ને અંદર, જે ડેડ બોડી, એ આખો આમાં મળતો હોય, રામ નામ સત્ય હે. એકચ્યુઅલી શું કહેતા હોય ખબર છે? રામ નામ સત્ય મેં નથી કર્યું ભાઈ, તમે કરજો. મારી આખી જિંદગી જતી રહી, રામ નામ સત્ય હે, મેં નથી કર્યું, તમે કરજો. આપણે સમજી જ નથી શકતા કે રામ નામ સત્ય આપણા માટે બોલે છે, કે તમે બધા સમજો કે રામ નામ જ સત્ય છે અલ્ટિમેટલી, તમે ગમે એટલું કરી લો. આપણને એમ થાય કે રામ નામ સત્ય આપણે આના માટે બોલીએ. અરે એ તો જતા રહ્યા ભાઈ, તમારે સાંભળવાનું છે.
કે અલ્ટિમેટલી ગતિ તો આ છે, રામનું નામ લીધું હશે તો રામ ત્યારે યાદ આવશે, અને તો અંતકાલે ચમામે વાળો 8.5 શ્લોક જે છે, બરાબર, એ મુજબ ગતિ થશે, નહીં તો નહીં થાય. હવે ધારો કે એ મુજબ ગતિ ના થઈ 8.5 પ્રમાણે, તો શું થશે? કૃષ્ણ સિવાય કોઈ બીજું યાદ કરે, રામ સિવાય કોઈ બીજું યાદ કરે તો શું થશે? બરાબર. તો ભગવાન તો બહુ પ્રેક્ટિકલ છે. ભગવાન આપણા પ્રેમાળ પિતાજી છે. જો આપણને ભૌતિક જગતમાં થોડીક પણ આસક્તિ હશે, કઈ ભોગવવાની ઈચ્છા હશે, તો ભગવાન આપણને ભગવધામ નહીં લઈ જાય, તો આપણને એ વ્યવસ્થા પેલા પૂરી પાડી દેશે. યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમ તમે વેતિ કોંતે સદા તદ ભાવ ભાવિત. યમ યમ વાપી સ્મરણ ભાવમ, શરીર જ્યારે છોડશું, ત્યજંતે કલેવરમ, આ કલેવરમ જ્યારે છોડશું ત્યારે યમ યમ વાપી સ્મરણ ભાવ, જે આપણા સ્મરણના ભાવો હશે, જેને આપણે યાદ કરતા હશું, જે ભોગવવાની ઈચ્છા હશે, તમ તમે વેતિ કોંતેય, એ મુજબ ભગવાન વ્યવસ્થા પ્રકૃતિ દેવી દ્વારા કરશે. આખી જિંદગી કોઈ વ્યક્તિ ધારો કે એવો વિચાર કરે કે મારે લીડર બનવું છે, લીડર બનવું છે, લીડર બનવું છે, ધારાસભ્ય બનવું છે, ધારાસભ્ય બનવું છે, કેટલી બધી ચૂંટણી લડ્યા અને જીતા નહીં, બરાબર, તો મૃત્યુ સમયે પાછું મનમાં એ જ છે કે હવે કાશ એકાદ વાર ધારાસભ્ય લીડર બની ગયો હોત તો સારું હતું, અને મરી ગયા, બરાબર. તો બીજા જન્મની અંદર શું થાય કે હવે આખી જિંદગી એવા કોઈ કર્મ કર્યા નથી કે એને તરત મનુષ્ય જન્મ મળે, કારણ કે બીજો જન્મ બે કેલ્ક્યુલેશન થી મળે છે. એક તો મૃત્યુ સમયનું ચિંતન અને આખી જિંદગી બરાબર, આખી જિંદગી દરમિયાન કરેલા કર્મ, બે વસ્તુ. તો એવા કોઈ કર્મ તો છે નહીં કે નેક્સ્ટ બર્થ મનુષ્યનો મળે, પણ ઈચ્છા શું હતી? લીડર બનવાની. તો ભગવાન આ બે વસ્તુ ધ્યાન રાખે છે. મનુષ્ય જન્મ પણ નથી આપવાનો અને લીડર પણ બનાવવાનો છે, તો શું બનાવે? શું બનાવે? બોલો બોલો બોલો. કૂતરાનો લીડર. શેરીના કૂતરા બનાવે ને, શેરીના કૂતરા બનાવશે. તમે જો કૂતરા હોય, 5-7 કૂતરામાં એક લીડર હોય. એની શેરીમાં જો કોઈ ગયું, બરાબર, એટલે બધાને ભેગા કરીને આવી જાય. આપણી શેરીમાં એન્ટ્રી નહીં, ભાઈ હું અહીંનો લીડર છું, 4 વ્હીલ નીકળી એટલે પેલા હું દોડીશ, ભાઈ બાકી બધા તમે મારી પાછળ આવજો. નથી જોતા આપણે એક લીડર હોય, એ ઉભો રહે એટલે બાકીના બધા પાછા ઉભા રહી જાય, હું લીડર છું. તો ભગવાન ત્યાં ઈચ્છા પૂરી કરે, બરાબર. કોઈને એન્જિનિયર બનવાનો શોખ હોય, કોઈને ડોક્ટર બનવાનો શોખ હોય, આખી જિંદગી આ ચેતના, તો એ ઈચ્છા પૂરી કરે છે. ધારો કે આપણે એક્ઝામ્પલ જોયું હતું ને, ભરત રાજા છેલ્લે આસક્તિ હરણમાં રહી, તો એને હરણનું શરીર પ્રાપ્ત થયું તરત જ. ઓકે, તો આ કથા આપણે જોઈ છે. એટલે જેનું તમે સ્મરણ કરશો, કૃષ્ણ કે મારું સ્મરણ કરો તો મને પામશો, મારું નહીં કરો તો તમારી પાસે તમારો જે ભાવ હોય, તમને જે ઈચ્છા, કોઈને બહુ તરવાની ઈચ્છા હોય તો મૃત્યુ સમય પછી નેક્સ્ટ બર્થ માછલીનો પ્રાપ્ત થાય, બરાબર. ઘણા બધા શાસ્ત્રની અંદર એક્ઝામ્પલ આપેલા છે, બરાબર. અજામિલનો પ્રસંગ આપણે બધા લોકો જાણીએ છીએ, ભાગવતમની અંદર અજામિલનો પ્રસંગ આપ્યો છે, બરાબર. બ્રાહ્મણ પુત્ર અજામિલ જંગલની અંદર જાય છે અને 25 વર્ષ સુધી તો સારી ભક્તિ ને બધું થયું, સારું કહેવાય, પવિત્ર ફેમિલી. પણ ફૂલ તોડવા માટે, ભગવાન માટે ગયા હોય, એમાં એક વેશ્યા, એક ગણિકા અને એક પુરુષ ને ક્રિયાકલાપોમાં એ જોવે છે. તો એને ખબર હતી કે ભાઈ આ જોવાથી હું ફસાઈ જઈશ, તો પાછો ત્યાં જતો રહે છે. પણ જૂની જે ચેતના હોય ને અમુક, બરાબર, જૂના વિચારો, તો એ ફસાઈ જાય છે. એમ થાય કે જોવામાં શું વાંધો, જોવા જાય છે. જેવો જોવા જાય છે એમ પાછો ફસાઈ જાય છે. ઘરે આવીને સતત એનું ચિંતન થાય છે. ઓલો શ્લોક યાદ આવે છે તમને? 2.62-63, બરાબર. વ્યક્તિના પતનના 8 તબક્કા. ધ્યાય તો વિષયાન પુંસ સંગસ તેષુ ઉપજાયતે. ઈ ચેન ચાલુ થઈ અહીંથી, ઈ ચેન અહીંથી ચાલુ થઈ ગઈ. 2.62, 2.63. જેવું ધ્યાય તો થયું, ઘરે જઈને જેવું ચિંતન થયું, તો શું થયું? સંગસ તેષુ ઉપજાયતે, એનો સંગ કરવાની ઈચ્છા થઈ. સંગાત સંજાય તે કામ, સંગ કરવાની ઈચ્છા થઈ એટલે કામ પ્રગટ થયો. ભોગવાની ઈચ્છા થઈ એમની સાથે, બરાબર. તો શું થાય? ઘરે જઈને એમની પત્નીને કીધું, બરાબર, કે તારા માટે એક કામવાળી લઈ આવું, તું બહુ કામ કરે, મારા માટે થાકી જાય. તો કે ના ના, એવી મારે શું જરૂર, મારા તમે પતિદેવ છો અને મને કોઈ વાંધો નથી તમારી સેવા કરવામાં. તોય જાય છે, ઓલીને લઈ આવે છે વેશ્યાને ઘરે. વેશ્યાને તો તમને ખ્યાલ છે, એ તો ઓલીએ પેલા શરત મૂકી દીધી, મારે પૈસા જોશે, હું માંસ મચ્છી બધું ખાઈશ. આ કે ભાઈ કાંઈ વાંધો નહીં, હવે તો પ્રેમમાં પાગલ છીએ આપણે, એટલે ક્યાં વાંધો જ છે, તારે જે જોઈ તે. અજામિલ લઈ આવે ઘરે, અને હવે તો બધાને ઘરે ખબર પડી ગઈ, માતા પિતા તો ઘર છોડીને જતા રહ્યા, પત્નીને મારીને કાઢી મૂકી, બરાબર ને, કારણ કે આજે ઓલી પતન વાળી સાયકલ ચાલુ થઈ ગઈ. અને આખો ગામને ખબર પડી ગઈ, તો ગામ વાળાએ બરાબર દાન દક્ષિણા આપવાનું બંધ કરી દીધું. પછી તો અજામિલ ચોરી ચકારીના રવાડે ચડી ગયા. હવે એ જે વેશ્યા સાથે એના 80 વર્ષનું આયુષ્ય પસાર થયું, અને એની સાથે એના 9 છોકરા થયા.
10મો છોકરો એના ગર્ભમાં હતો, બરાબર. તો સંતો આવ્યા, કારણ કે પેલા 25 વર્ષ થોડી ભક્તિ કરેલી ને, તો સંતો આવ્યા ને સંતોએ એમને કીધું કે ભાઈ એક કામ કરો, તમે છે ને આ 10મા છોકરાનું નામ નારાયણ રાખજો, બરાબર. તો અજામિલે નારાયણ નામ રાખ્યું. હવે નારાયણ પ્રત્યે એને બહુ પ્રેમ હતો, બરાબર. તો નારાયણ જમ્યો કે નહીં, ઉઠ્યો કે નહીં, ખાધું કે નહીં, પીધું કે નહીં, સતત નારાયણ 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 નારાયણ, બરાબર. અને હવે એવું થયું કે મૃત્યુનો સમય નજીક આવી ગયો, ઉધરસ ચડી ગઈ, અને પછી યાદ આવે નારાયણ નારાયણ. એકચ્યુઅલી કોને યાદ કરતા હતા? એના દીકરાને, બરાબર. યમદૂતો આવી ગયા સામે, 3 યમદૂતો આવી ગયા, અને જેવું નારાયણનું નામ લીધું તો સામે વિષ્ણુદૂતો પ્રગટ, 4 વિષ્ણુદૂતો. અને વિષ્ણુદૂતો યમદૂતને કે છે કે તમે લઈ જઈ શકતા નથી, કે તમને કે યમરાજે કે બરાબર ટ્રેનિંગ નથી આપી લાગતી, તમને ખબર નથી કે જે પણ જીવ વૈષ્ણવ હોય ભગવાન નારાયણ રામકૃષ્ણનું નામ લે તો તમારા કાર્યક્ષેત્રમાં નથી, તમે એને લઈ ના જશો. તો યમદૂતો વિષ્ણુદૂતો વચ્ચે લાંબી ચર્ચાઓ થઈ છે, ઘણા બધા અધ્યાયોમાં ચર્ચા છે, અને આ ચર્ચા વચ્ચે સૂતો અજામિલે સાંભળતો હતો. યમદૂતો યમરાજ પાસે ગયા, યમરાજને કીધું ભાઈ આવી રીતના અમને કોઈ રોકી શકે? તો કે હા, બરાબર. કે અમારી સાથે આવું થયું. કોણ હતા? તો કે ચતુર્ભુજ સ્વરૂપમાં હતા. કે શું વાત કરો છો? કે તો વિષ્ણુદૂત હતા. કે વિષ્ણુદૂત તમને રોકી શકે? વાત સાચી છે કે, બરાબર. ત્યારથી યમરાજ, શ્રીમદ ભાગવતમમાં પ્રસંગ છે, યમરાજે કીધું કે જે કોઈ વૈષ્ણવો હોય, જેના કંઠે તુલસી માળા હોય, જેના કપાળ ઉપર તિલક હોય, જે સતત ભગવાનના નામનો જપ કરતો હોય, એ યમરાજાના કાર્યક્ષેત્રની અંદર નથી, આપણે ત્યાં જવાનું નથી. બહુ ક્લિયરલી ગાઈડન્સ આપ્યું છે, બરાબર. તો યમદૂતો જતા રહ્યા, અને વિષ્ણુદૂતો આમને લઈને ના ગયા અજામિલને, કારણ કે હજી શુદ્ધતા બાકી હતી ને, બરાબર. એટલે અજામિલ ઉભા થયા ખાટલામાંથી, યમદૂતો વિષ્ણુદૂતો બે જતા રહ્યા નહીં, એને બધું જ્ઞાન થઈ ગયું. એ જતા રહ્યા ગંગા નદીના કિનારે, ભગવાનના નામમાં લીન થઈ ગયા, અને જ્યારે પરમ શુદ્ધ થયા ને ત્યારે ફરીથી વિષ્ણુદૂતો એને લેવા આવ્યા. તો મૃત્યુ સમયે શું કરવું જોઈએ, બહુ મહત્વનું છે. તમને ને મને એમ થાય કે ભાઈ બહુ કામ છે, બહુ કામ છે, બહુ બિઝી છીએ. અરે આપણે ફોર્ડ કંપનીના માલિક જેટલા ક્યાં બિઝી છીએ ભાઈ? આજે ફોટો તમે જોવો છો, ફોર્ડ કંપનીના માલિક છે આલ્ફ્રેડ ફોર્ડ, બરાબર. અને શિલ પ્રભુપાદજીના ઇનિશિયેટેડ ડિસાઇપલ અમરીશ પ્રભુ. આટલા બધા બિઝી હોવા છતાં પણ આખા વિશ્વની અંદર કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરે છે, હરિનામની માળા કરે છે. અને આપણા ભારતની અંદર જે માયાપુરમાં જે મંદિર બને છે, બરાબર, એનો બહુ મોટો ફાળો 400 કરોડ રૂપિયા સુધીનું ડોનેશન ખાલી આ એકલા વ્યક્તિનું છે, ફોર્ડ કંપનીના માલિકનું, બરાબર. આપણને એમ થાય મારી પાસે સમય નથી. ભગવાન કહે છે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ સર્વેષુ કાલેષુ. શરૂઆત કરો, સવારમાં ઉઠો ત્યારથી શરૂઆત કરી દો મંગલા આરતીથી. મંગલા આરતીથી જો ભગવાનને યાદ કરવાની શરૂઆત કરશો, ચિંતન કરશો, મામ અનુસ્મર, પછી તમે યુદ્ધમાં જોડાઈ જાવ. આપણે બધા ડાયરેક્ટ યુદ્ધમાં જતા રહીએ છીએ. યુદ્ધ એટલે શું? આપણું જોબ, બિઝનેસ, ગૃહિણીનું યુદ્ધ કિચનમાં ચાલે, આપણે બધાનું યુદ્ધ આપણી ઓફિસોમાં, બિઝનેસના સ્થળે, બાળકોનું યુદ્ધ એના સ્કૂલ કોલેજોમાં ચાલે છે. તો યુદ્ધ તો કરવાનું જ છે, યુદ્ધ ચ, પણ એની પહેલા શું કરવાનું છે? મામ અનુસ્મર. જો બ્રહ્મ મુહૂર્તની અંદર આ મામ અનુસ્મર થશે તો, બરાબર, મય અર્પિત મનોબુદ્ધિ થશે, તો ભગવાનમાં બુદ્ધિ લાગી જશે, ભગવાનમાં મન લાગશે. પછી આખો દિવસ બહુ ચિંતા કરવાની જરૂર નથી. જો પ્રેક્ટિસનો વિષય છે, 1 દિવસમાં નહીં થાય, 2 દિવસમાં નહીં થાય, 3 દિવસમાં નહીં થાય, પ્રેક્ટિસનો વિષય છે. મેં આની પહેલા તમને કીધું હતું, એક એક્ઝામ્પલ આપ્યું હતું કે કોઈ ડ્રાઇવિંગ કરતો હોય કારનું, તો નવી કાર શીખતો હોય ને તો એને બધું ધ્યાન રાખવું પડે ને, કે લીવર ઉપર પગ છે કે નહીં, ક્લચ કઈ બાજુ છે, કેટલામો ગેર છે, બધું ધ્યાનપૂર્વક ગેર પાડે, જોવું પડે ઘણી વાર કે પેલો ક્યાં બીજો ક્યાં. અનુભવ થયો ને તમને? પણ એક વખત ડ્રાઇવિંગમાં જે લોકો એક્સપર્ટ થઈ ગયા એને પૂછો તમે, મોબાઈલ ચાલુ છે, મોબાઈલમાં વાત ચાલુ છે, મન વાતમાં છે, ગાડીનો દરવાજો ખોલે, ગાડીથી બરાબર તરત કીથી ગાડી ચાલુ, બરાબર, ઓટોમેટિક ત્યાં ક્લચ થઈ ગયો, ગેર પેલો પડી ગયો, ક્લચ ધીમે ધીમે મુકાઈ ગયો, લીવર મુકાઈ ગયું, ગાડી ચાલે છે, સ્ટેરિંગ ફરે છે. એને પર્સનલી એમાં ક્યાંય ધ્યાન દેવાની જરૂર નથી કેટલામો ગેર ને કઈ જગ્યાએ પડે. આ અભ્યાસની વસ્તુ છે, પ્રેક્ટિસની વસ્તુ છે. એ પ્રેક્ટિસ જો આપણે રોજ કરીશું બ્રહ્મ મુહૂર્તથી તો ઓટોમેટિક થશે. આખો દિવસ કોઈ પણ કામ કરતા હશું, પણ મન કોની પાસે હશે? કૃષ્ણ પાસે. મૈયા અર્પિત મનો બુદ્ધિ, બરાબર. તો આ અભ્યાસથી થશે. ભગવાન કહે છે અભ્યાસો યોગ યુક્તે ન, અભ્યાસ કરશો તો ચેતસા ન અન્ય ગામીના, તમારી ચેતના અન્ય ગામીના નહીં થાય, મારામાં રહેશે અભ્યાસથી. પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનું ચિંતન. તો જે પરમ પુરુષ જે ભગવાન શ્રી કૃષ્ણ છે એનું નિશ્ચિતપણે ધ્યાન થશે. ભગવાનનું સ્મરણ અલગ અલગ રીતના થાય. કવિ પુરાણ મનુષા સીતારામ, અલગ અલગ ભગવાનના લક્ષણો આપેલા છે, બરાબર. તો આ જે અધ્યાય છે ખૂબ મહત્વનો છે. પાર્થ પ્રભુ આવી ગયા છે. હરે કૃષ્ણ.
પાર્થ દવે પ્રભુ આ હા રીતે પ્રભુજી આવી ગયા છે. હરે કૃષ્ણ. આવી ગયા છે ને? ઓકે, તો આ જે અધ્યાય એનો જે મોટો જે સાર છે, બરાબર, એ સાર છે કે આપણે મૃત્યુ સમયે શું કરવું જોઈએ. આના સિવાય આખા અધ્યાયની અંદર ઘણી બધી ચર્ચાઓ છે. અલગ અલગ પ્રકારના યોગીઓ, અલગ અલગ પ્રકારના જ્ઞાનીઓ, ધ્યાનીઓ, એ બધાનું શરીર કેવી રીતના છૂટે આ અધ્યાયની અંદર ચર્ચા છે. પણ આપણે શું કરવાનું છે? બરાબર, છેલ્લો એક જે શ્લોક છે ખૂબ મહત્વનો છે, 8.28. બરાબર, આપણે બધાને એમ થાય કે ના ના યોગ કરીએ, ધ્યાન કરીએ, પણ ભગવાન છેલ્લે કે છે વેદેશુ યજ્ઞેશુ તપસુ ચેવ. વેદોથી જે પ્રાપ્ત થાય એ, યજ્ઞથી જે પ્રાપ્ત થાય એ, તપ કરવાથી જે પ્રાપ્ત થાય એ, દાન કરવાથી જે પ્રાપ્ત થાય, યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અત્યંતિ તત્સર્વમ ઇદમ વિદિત્વા. આ બધાથી એ ફળ ઓળંગી જશે. કયું ફળ? જે યોગી, યોગી એટલે વ્યાખ્યા 6થા અધ્યાયના છેલ્લા 2 શ્લોક, બરાબર ને? 6.47 અને 46. તમને બધાને ખ્યાલ આવી ગયો યોગી કોને કહેવાય. તો આ જે યોગી જે છે, યોગી નામ અપી સર્વેશામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમમ. આ યોગીની વ્યાખ્યા છે. તો આ જે યોગી છે અને એ જે કરે છે એ આના ઉપર આ બધાને ઓળંગી જાય છે. વેદો વાંચવાથી જે મળે તે, યજ્ઞથી જે મળે તે, તપ કરવાથી જે મળે તે, દાનથી જે મળે તે, આ બધાનું પુણ્ય ફળ છે. બરાબર, આ કોમ્બો પેક છે. ભક્તિ એ કોમ્બો પેક છે. અલગ અલગ બીજું કરવાની જરૂર નથી. બરાબર, ખાલી તમે કોઈ વ્યક્તિને વૈષ્ણવ બનાવી દો તો તમારે એને શીખડાવવાની જરૂર નથી કે નદી સ્વચ્છ રાખવાની છે. એ વૃંદાવન જશે તો યમુનાજીમાં કચરો નહીં નાખે. બરાબર, ધીમે ધીમે ચેતના ઇમ્પ્રુવ થશે તો વિશ્વની કોઈ નદીમાં એ બરાબર કચરો નહીં નાખે, એને ખબર પડી જશે. ગંગાજીમાં જશે તો સાબુ દઈને સ્નાન નહીં કરે. તમે કોઈને ભક્ત બનાવી દેશો, વૈષ્ણવ બનાવી દેશો, તેને ખ્યાલ આવી જશે. બરાબર, એને તમારે શીખડાવવું નહીં પડે કે વૃક્ષો કાપવાના નથી. એને શીખડાવવું નહીં પડે કે તમારે ગરીબોનું ધ્યાન રાખવાનું હોય, બીજા ઉપર દયા કરવાની હોય. અલગ અલગ શીખડાવવાની જરૂર નથી. તમે કોઈ વ્યક્તિને વૈષ્ણવ બનાવો છો, ભગવાનનો ભક્ત બનાવો છો, તો આ કોમ્બો પેક છે. એની અંદર આ બધું આવે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ શાંતિ.